ઓકે, ચાલો લાઈવથી થઈ ગયું છે હવે. તો આજે આપણે 9, 10 અને 11 3 શ્લોક જે કવર કરશું એમાં આપણે જાણશું કે ભક્તો માટે અથવા તો ભક્તિ માટે કેવા સ્થાનો બહુ ઉચિત છે અથવા તો શ્રેષ્ઠ છે, અને એ સ્થાનોમાં જો આપણે આપણો ભક્તિ અથવા ભજન કરવા માટેનો સમયગાળો જો આપણે વાપરી શકીએ, એમાં આપણે ગાળી શકીએ, તો આપણા માટે બહુ ઉન્નતકારી અથવા તો બહુ આપણને ઉત્તમ થાય છે અથવા તો મદદરૂપ થાય છે. આજના જે 3 શ્લોક છે આપણે કહી શકીએ કે બહુ ઇઝી છે. આપણે બહુ વધારે કંઈ એવું સમજાવવાનું છે નહીં, અથવા તો આપણે કહી શકીએ કે આપણે યાત્રા કરતા હોઈએ ને એના જેવું આપણને લાગશે. તો સૌપ્રથમ આપણે થોડું સર્વે ટાઈપનું લઈ લઈએ કે આપણામાંથી કોણ કોણ ગોકુળ, મથુરા, વૃંદાવન, ગિરિરાજ અથવા ગોવર્ધન બધે ગયા છે? વીર માતાજી, ધ્રુતિ માતાજી, જલ્પા માતાજી, અમરસિંહજી પ્રભુજી, આરાધિકા, સીતા દેવી માતાજી, વૈશાલી માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી. ચેટ બોક્સમાં પણ લખે છે, સોરી ટુ ઇન્ટરવ્યુ બટ લાઈવ ઇઝ પ્રાઇવેટ. પ્રભુજી કેવી રીતે કરવાનું છે જિગ્નેશ પ્રભુજી? હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુજી ઓકે, આપ જોવો છો બરોબર. વિજયા માતાજી, મધુસૂદન પ્રભુજી સાથે કન્સલ્ટ કરી લો. ઓકે, ધન્યવાદ જિગ્નેશ પ્રભુજી. મધુસૂદન પ્રભુજી આપે હેન્ડ રેઝ કરેલો હતો ને? ઓકે. ડોક્ટર કૃપાલી માતાજી, હેમા માતાજી, અનિતા માતાજી, બેલા માતાજી, ઓકે, વૈશાલી માતાજી. આ બધા આપણે નથી, આ લોકોનો હેન્ડ રેઝ નથી. ઓકે, બરોબર. એટલે કે લગભગ આમ સમજો ને કે 50-50 જેવો રેશિયો આપણે આવે છે અત્યારે. જે પ્રમાણે આપણા વચ્ચે પાર્ટિસિપન્ટ છે 26-27 જણા, એમાંથી લગભગ 10, 12, 13 જણા લોકો ગયા છે અને બાકીના લોકો આપણે નથી ગયા. બરોબર. તો આ છે ને એકચ્યુઅલી બહુ સરસ મજાના આપણે પર્યટક સ્થળ છે, આપણા પવિત્ર સ્થાનો છે. મથુરા, ગોકુળ, વૃંદાવન, ગોવર્ધન બધા જે આપણને આ 3 શ્લોકમાં વર્ણવવામાં આવશે. અને એ જગ્યાએ જો આપણે આપણી ભક્તિના માટે થોડા ઘણા વર્ષો બી અથવા થોડો સમય બી અથવા તો કહી શકીએ કે આખા જીવનકાળ દરમિયાન જો એકવાર બી આપણને અવસર મળે, તક મળે ને, તો પણ આપણે અહોભાગ્ય છીએ આપણે. કારણ કે આમાં જે પ્રમાણે શ્લોકમાં જોશું આપણે, બધાને છે ને જવાનો અવસર બી નથી મળતો. બધા લોકો એ જગ્યાએ જઈ બી નથી શકતા, અને આવી રીતે સરસ રીતે એ જગ્યાનું અથવા તો પવિત્ર સ્થળે જઈને મુલાકાત પણ નથી લઈ શકતા. તો પેલા આપણે શ્લોક નંબર 9 લઈએ. એટલે થોડા ઘણા છે ને મેં પિક્ચર્સ આમાં બધા થોડા વધારે ઇન્ક્લુડ કરેલા છે કે જેથી બધા આપણે એકબીજાની સાથે કનેક્ટ કરી શકીએ, આપણને જગ્યા પાછી યાદ આવી શકે જો આપણે ત્યાં ગયા હોઈએ તો. 9મા શ્લોકમાં કે છે, મથુરા તરીકે ઓળખાતું પવિત્ર સ્થાન આધ્યાત્મિક રીતે દિવ્ય જગત વૈકુંઠ કરતા શ્રેષ્ઠ છે. આપણે જાણીએ છીએ કે ભગવાનનું ધામ શું છે, તો કે વૈકુંઠ લોક અથવા તો કૃષ્ણ લોક. તો જે પ્રમાણે અહીંયા વર્ણવેલું છે, એટલે કે ભગવાનનું જે ધામ છે એના કરતા પણ શ્રેષ્ઠ મથુરાને વર્ણવે છે. એટલે કે મથુરા નામે ઓળખાતું પવિત્ર સ્થાન જે છે એને વૈકુંઠ કરતા પણ શ્રેષ્ઠ જણાવેલું છે. શું કામે? તો કે કારણ કે ભગવાન ત્યાં પ્રગટ થયા હતા. આપણે જાણીએ છીએ કે મથુરાના કંસના કારાગૃહમાં ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા અને પ્રગટ થયા હતા. એટલા માટે એને એ ભગવાનના ધામ કરતા પણ વધારે શ્રેષ્ઠ ગણવામાં આવેલું છે. પછી મથુરા કરતા વૃંદાવનના જંગલ શ્રેષ્ઠ છે. શું કામે? તો કે કારણ કે ભગવાને ત્યાં રાસલીલા કરી હતી. આપણે જાણીએ છીએ કે વૃંદાવનમાં ભગવાન શ્રી કૃષ્ણ એમના બધા ગોપીઓની સાથે શરદ પૂર્ણિમાના દિવસે સરસ મજાની રાસલીલા કરેલી હતી. એટલા માટે એને મથુરા કરતા પણ શ્રેષ્ઠ ગણવામાં આવેલું છે. ગોવર્ધન પર્વત વૃંદાવન કરતા શ્રેષ્ઠ છે. શું કામે? તો કે કારણ કે શ્રી કૃષ્ણ ભગવાન દૈવી હાથ દ્વારા ઉચકાયો હતો અને તે તેમના વિવિધ પ્રેમાળ લીલાઓનું સ્થળ હતું. આપણે જાણીએ છીએ ગોવર્ધન લીલા વિશે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાની ટચલી આંગળી ઉપર આખા ગોવર્ધન પર્વતને ઉપાડેલો હતો અને પોતાના ગ્વાળ મિત્રોનું પ્લસ બધા જે ત્યાંના રહેવાસીઓ હતા
બધાનું રક્ષણ કરેલું હતું. શેનાથી રક્ષણ કરેલું હતું? જ્યારે ઇન્દ્ર ભગવાન કૃપાવાન થયા હતા અને એમણે સતત અતિવૃષ્ટિ વરસાવેલી હતી. આજે જેમ કે અત્યારે આપણે ગુજરાતમાં વાવાઝોડું ને બધું આવેલું છે, તો આપણે કેટલું બધું આપણને તકલીફ થાય છે. ઘણી બધી એવી ઘટનાઓ સાંભળવા આવી કે આવી રીતે આમ થઈ ગયું, એવી રીતે આમ થઈ ગયું. તો આવું બધું જ્યારે એકવાર અતિવૃષ્ટિના હિસાબે જ્યારે ઇન્દ્ર ભગવાને વરસાદની આપણે અતિવૃષ્ટિ કરી હતી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એના સામે રક્ષણ આપ્યું હતું. કેવી રીતે? તો કે આખા ગોવર્ધન પર્વતને ઉપાડીને. અને સાથે સાથે એ ગોવર્ધન પર્વત હતો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ એમના ગોવાળિયાની સાથે ગાયો ચરાવતા ને બધું બી જાતા, અને રાધાજીને પણ એ લોકો ઘણીવાર મળતા ત્યારે. એટલે કે આ રીતે ભગવાનની પ્રેમાળ લીલાઓનું પણ એ સ્થળ છે. અને સૌથી ઉપર સર્વોત્તમ શ્રી રાધા કૃષ્ણ રાધાકુંડ સર્વોચ્ચ છે, કારણ કે તે ગોકુળના ભગવાન શ્રી કૃષ્ણના અમૃતમય પ્રેમથી છલોછલ છે. એટલે કે સૌથી સર્વોપરી તરીકે આ 4 સ્થાનમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આપણે રાધાકુંડને મૂકવામાં આવેલું છે. અને રાધાકુંડને એ રીતે મૂકવામાં આવેલું છે કારણ કે એ ભગવાન શ્રી કૃષ્ણ અને એમના પ્રિય સખી રાધાજીના પ્રેમ લીલા સાથે એકદમ સર્વોત્તમ પ્રેમના આપણે કહીએ ને કે આવિર્ભાવો સાથે છલકાય છે. તો પછી ગોવર્ધન પર્વતની તળેટીમાં સ્થિત આ દિવ્ય રાધાકુંડની સેવા કરવાની અનિચ્છ હોય એવો વિવેકશીલ મનુષ્ય કેવો હશે? ડેફિનેટલી બધાને જવાની ઈચ્છા થાય ને, જો આટલું સરસ મહત્વનું હોય. ભગવાનના ધામ વૈકુંઠ ધામ કરતા પણ વધારે મહત્વ મથુરાનું છે, એના કરતા પણ વધારે મહત્વ વૃંદાવનનું છે, એના કરતા પણ વધારે મહત્વ આપણે ગોવર્ધનનું છે, અને એમાં સૌથી વધારે મહત્વ આપણે રાધાકુંડનું છે. જે આપણે ગોવર્ધન પરિક્રમા જ્યારે કરીએ છીએ ત્યારે રાધાકુંડ વચ્ચે આવે છે, એમાં એનું સૌથી વધારે મહત્વ છે. તો ડેફિનેટલી જે લોકો જઈ શક્યા છે અત્યાર સુધી એનો લાભ લઈ શક્યા છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને જે લોકો હવે જવાનું બાકી છે જેને, એને ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણની એમના ઉપર કૃપા થશે, કારણ કે આપ પણ અત્યારે સરસ મજાની ભક્તિમાં એમાં પ્રભુ થઈ ગયેલા છો. આપણે લેવલ 3 સુધી અત્યારે આગળ વધી ગયા છીએ. આજે નહીં તો કાલે, નહીં તો પરમ દિવસે ડેફિનેટલી અથવા તો એક ને એક દિવસે ભગવાન શ્રી કૃષ્ણની આપ સૌના ઉપર કૃપા થશે, અને આપને પણ એકવાર ત્યાં મુલાકાત લેવાનો અવસર મળશે, એવી સૌને આપણે શુભેચ્છા. અને જે લોકો જઈને આવ્યા છે, કદાચ એને હજી ઓર આ જોઈને અથવા સાંભળીને બીજી વાર ઓર આગળ જવાની ઈચ્છા થાય તો ભગવાન એની પણ ઈચ્છા પૂરી કરે, એવી સૌને પ્રાર્થના. હવે આપણે જોઈએ કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના વૈકુંઠ ધામ કરતા બધાનું અલગ અલગ રીતે મહત્વ છે. સૌથી આપણે જાણીએ છીએ કે ભૌતિક વિશ્વ કરતા ઉચ્ચ છે. આપણે જ્યારે ભગવદ્ ગીતાના લેવલ 1 અને લેવલ 2 કર્યા હતા, ત્યારે કયા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશે વર્ણવે છે, અથવા તો આપણને જ્યોગ્રાફિકલ લોકેશન સમજાવે છે, પોતાનું ધામ ક્યાં આવેલું છે? કોઈ કહી શકશે? પ્રભુજી ચોથા અધ્યાયમાં પેલો કાળનો ચાર્ટ આવે છે ને 5મા અધ્યાયમાં ગોલોક ચાર્ટ આવે છે. 8મા અધ્યાયમાં મૃત્યુ સમય મને યાદ કરે છે, મને પામે છે. ઓકે, ચોથા અધ્યાયમાં ગોલક ચાર્ટ આવે છે, ત્યારે સમયનું જ્ઞાન આવે છે, બરાબર. પછી હજી બીજો કયો જોવા મળ્યો આપણને કયા અધ્યાયમાં? 8મા અને 12મા પ્રભુજી. 5મા અને 12મા. 5મા અધ્યાયમાં કર્મયોગમાં કઈ જગ્યાએ આપણને ભગવાનનું ધામનું વર્ણન છે? જી માતાજી, કોણે કીધું 5મો અધ્યાય? હરે કૃષ્ણ પ્રભુજી. 5મો અધ્યાય ચાલુ કરતા પહેલા ગોલોક ચાર્ટ સમજાવતા હોય છે, અને ચોથા અધ્યાયમાં કાળનો ચાર્ટ આવે છે ને, એમાં બ્રહ્માજીનું જે આવે છે એ વખતે પણ ગોલોકનું વર્ણન કરે છે. ઓકે, કોઈ મને કહી શકે કે અધ્યાયમાં પ્રભુજી મતલબ જ્યારે ભગવાન કહે છે મૃત્યુ સમયે જે મને સ્મરણ કરે છે મારા ધામને મને પ્રાપ્ત કરે છે. બરોબર, એકદમ ઠીક છે. એ તો 15મા અધ્યાયમાં આવે છે ને. નતદ ભાસતે સૂર્યવાળો. બરોબર, 15મો અધ્યાય પણ બરોબર છે. ઓકે, તો કોઈ એકદમ સ્પેસિફિક, હવે આપણે થોડું આસ્તે આસ્તે સ્પેસિફિક ઉપર જઈએ છીએ કે ચોથો અધ્યાય 5મો અધ્યાય જે બધું ગોલક ચાર્ટ ને બધું આપણે વર્ણવીએ છીએ, આપણે થોડુંક અધ્યાય સમજવા માટેની બધું આપણે લઈએ છીએ, પણ સ્પેસિફિક અધ્યાયમાં સ્પેસિફિક ક્લોઝ દ્વારા જો આપણે કહી શકીએ તો ડેફિનેટલી 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ધામના
લોકેશન વિશે વર્ણવે છે, એટલે કે જ્યોગ્રાફિકલ લોકેશન આપણને આપે છે. હવે કોઈ કહી શકશે કે કયા શ્લોકમાં 8મા અધ્યાયમાં? બુક્સમાં જોઈ શકીએ પ્રભુજી. હા, જોઈ ઓપન બુક છે, આ એકદમ ઓપન બુક. એવું જરૂરી નથી કે મેં કીધું ને 3 ટાઈપના વિદ્યાર્થી હોય, કાં તો મેમોરીમાંથી રિકલેક્ટ કરે, કાં કંઈક પોતાનું નોટબુકમાં નોંધ્યું એમાંથી, અથવા તો ચોપડીમાંથી જોઈને. જી માતાજી. 8.21 છે. હા બોલો. પેલું અચ્છા, હવે શ્લોક બોલો તો અવ્યક્તો શ્લોક અથવા એનો અનુવાદ બોલો, કાંઈ બી જોઈને બી બોલી શકો છો. જે 21મો શ્લોક છે, અવ્યક્તો અક્ષર ઇતિ યુક્તસ્તમાહુ પરમામ ગતિમ યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામ પરમ મમ. હા, અનુવાદ બી બોલો માતાજી. અનુવાદ: જેને વેદાંતી અપ્રગટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે, અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમધામ છે. ઓકે, તો આમાં છે ને એને પરમધામની આપણે ભગવાન શ્રી કૃષ્ણે વ્યાખ્યા આપી છે, પણ હજી લોકેશન નથી આવ્યું આમાં. હજી એક બીજો શ્લોક છે જેમાં એક્ઝેક્ટલી આપણને લોકેશન સમજાવે છે, ક્યાં આવેલું છે. 8મા અધ્યાયમાં જ છે. 20મો શ્લોક. હા બોલો માતાજી. આપણે થોડું ટ્રાયલ એન્ડ એરર કરીએ, જેથી થોડું આપણું રિવિઝન બી અનુવાદ થઈ જાય. અનુવાદ લઈ લો સીધો. હા, અનુવાદ લઈ લો. આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે, અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે. તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે, ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. એટલે ગોલોકધામ જ. એક્ઝેક્ટલી બરોબર. તો આ કહી શકીએ કે આ એકદમ સ્પેસિફિક ક્લોઝ છે આપણે 8મા અધ્યાયનો 20મો શ્લોક, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામ વિશેનું આપણને જ્યોગ્રાફિકલ અથવા તો ભૌગોલિક લોકેશન ક્યાં આવેલું છે. જેમ કે આપણે માની લો કોઈ પણ જગ્યાએ આપણે રહેતા હોઈએ, હવે આપણે ઘર ચેન્જ કરવાનું વિચારીએ કે આપણી ઓફિસ નવું લેવાનું વિચારીએ, તો આપણે પહેલા એનું લોકેશન જોઈએ ને, એક્ઝેક્ટલી નોર્થમાં છે, સાઉથમાં છે, ઈસ્ટમાં છે, વેસ્ટમાં છે, આપણે જોઈએ કે નહીં? કે બધી પછી એની આજુબાજુનું આપણે વર્ણન કરીએ કે ભાઈ આજુબાજુની આપણને ટ્રાન્સપોર્ટેશન કોમ્યુનિકેશન ફેસિલિટી કેવી છે, સ્કૂલ કોલેજ આજુબાજુમાં છે કે એની, માર્કેટ પ્લેસ આજુબાજુમાં છે કે એની, એન્ટરટેનમેન્ટ સ્થળ આજુબાજુમાં છે કે નહીં. એટલે કે એક્ઝેક્ટ એ લોકેશન પાસે આપણે જઈને આપણે જોઈએ કે ભાઈ આજુબાજુનું બધું કેવું છે. આપણે તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ 20મા શ્લોકમાં આપણને પોતાના ધામનું આપણને લોકેશન સમજાવે છે કે સર્વોપરી છે, એટલે કે આ સિવાય એક અન્ય અવ્યક્ત. હવે આપણે એ આખા શ્લોકને છે ને ટુકડા ટુકડામાં લઈએ તો આપણને સમજાશે કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ધામનું આપણને લોકેશન સમજાવે છે. માતાજી ફરીથી લ્યો ને એકવાર અનુવાદ, એ શ્લોક પાર્ટમાં લેજો, હું કહું એટલે ત્યારે સ્ટોપ કરી લેજો. હરે કૃષ્ણ. હા પ્રભુજી, એક મિનિટ હો. હા, અનુવાદ વાંચું કે સંસ્કૃત? અનુવાદ વાંચો ચાલો. આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે. એક મિનિટ પાર્ટ. આ સિવાયનો મતલબ શું? તો કે આ ભૌતિક દુનિયા સિવાય એક અન્ય અવ્યક્ત એટલે શું કામે? કારણ કે આપણે લોકો એને જોઈ શકતા નથી. આપણને આ ભૌતિક દુનિયામાં બધું સમજાય છે, દેખાય છે, જાણીએ છીએ, અનુભવીએ છીએ, એટલે કે આપણે સમજીએ છીએ કે આ જ સૃષ્ટિ છે, આ જ દુનિયા છે. ડેફિનેટલી આ અંત નથી. આપણે એટલા માટે કહે છે કે આ સિવાય એક અન્ય અવ્યક્ત છે, એટલે કે એ જે ભગવાનનું જે ધામ જે છે જેને આપણે જોઈ શકતા નથી, એ અવ્યક્ત રૂપમાં એનું એક્ઝિસ્ટન્સ ધરાવે છે. એટલા માટે એને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ અવ્યક્ત છે. હજી હવે આગળ માતાજી. જે શાશ્વત છે અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે. બસ. અચ્છા, જે શાશ્વત છે એટલે કે શું? કે ભગવાન શ્રી કૃષ્ણ કે છે એના ધામનું જે વર્ણન કરવા જાય છે, જે લોકેશન સમજાવે છે ને, એની સાથે સાથે આપણને વિશેષતા બી કે છે અહીંયા, એટલે કે પરમાનન્ટ છે. આ ભૌતિક દુનિયા જે છે વારંવાર નાશ પામે છે, પણ એ જે ભગવાનનું ધામ છે એ ક્યારેય નાશ પામતું નથી, એટલા માટે શાશ્વત છે. પછી આગળ શું કે છે? જે વ્યક્ત અને અવ્યક્ત એનાથી પર છે, એટલે કે એનું લોકેશન ક્યાં છે? તો કે આ વ્યક્ત જે આપણને ભૌતિક દુનિયા દેખાય છે, ઇન એક્ઝિસ્ટન્સ, જેને આપણે જોઈ શકીએ છીએ, એનાથી ઉપર. અને અવ્યક્ત પણ શું છે?
જેમાં આપણે 14 લોક ગોલકધામનું વર્ણન કરીએ છીએ એમાં આપણું 7મું અથવા તો મૃત્યુલોક અથવા પૃથ્વીલોક આવે છે. અને એની ઉપરના બીજા હજી 6 લોક છે આપણે, જે આપણે કહી શકીએ કે બધા સ્વર્ગલોકમાં આપણે સામેલ કરી દઈએ, જેમાં આપણે બ્રહ્માજીના લોક ને બધા લોક એમાં આવી જાય છે. એની એ પણ અવ્યક્ત છે, એને પણ તો આપણે જોઈ નથી શકતા. એટલા માટે કે છે વ્યક્ત અને અવ્યક્ત એનાથી પર છે, એટલે કે સર્વોપરી છે. એટલે કે હવે આપ સમજી શકો છો કે ભાઈ એનું કેટલું સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ લોકેશન આપણને વર્ણવે છે અને સાથે સાથે કે છે સર્વોપરી છે. હવે આગળ માતાજી. તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. બરોબર, કદાપી નષ્ટ ન થનારી. પહેલા જ આપણને કહી દીધું શાશ્વત છે, અને પછી આપણને અહીંયા બી શું સમજાવે છે કે કદાપી નષ્ટ ન થનારી, એટલે કે પોતાનું ધામનું લોકેશન સમજાવ્યા પછી આપણને હજી ઓર કહે છે કે કદાપી નષ્ટ નથી થતું. અને હજી આગળ એક છે એ શ્લોકમાં આપણે માતાજી. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. હરે કૃષ્ણ. બરોબર, તો હવે કેવી રીતે શાશ્વત છે અને કેવી રીતે નષ્ટ નથી થતું એ સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. એ આપણને છેલ્લા ચરણમાં કે આ જગતનું જ્યારે બધું નાશ થાય છે, એટલે કે આપણે જાણ્યું હતું કે શું બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે લગભગ 311.04 ટ્રિલિયન જેવું, અને 1 ટ્રિલિયન એટલે કે 1 લાખ કરોડ, એટલે કે એકડો પછી આપણે 12 મીંડા આવે એટલે કે 1 લાખ કરોડ, અને એના પછી આપણે 311.04 થી આપણે મલ્ટીપ્લાય કરીએ એટલું આપણે બ્રહ્માજીનું આયુષ્ય છે. હવે એ આયુષ્ય જ્યારે અંત થશે ત્યારે આ જે સૃષ્ટિ અથવા જે જગત આપણને દેખાય છે એનું બધું વિલીન થઈ જશે, બધું નાશ પામશે, અને બધું શેમાં સમાઈ જશે તો કે ભગવાન શ્રી કૃષ્ણમાં જ ફરીથી પાછું સમાઈ જશે. જેમ સાગરના મોજા ઉછળે અને પાછા સાગરમાં સમાઈ જાય એવી રીતે આ બધું જે છે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ બધું ઉદ્ભવ્યું છે અને ફરીથી પાછું એમાં જ આપણે સમાઈ જશે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે જ્યારે આ જગતનું બધું નાશ પામશે, એટલે કે બ્રહ્માજીનું પણ આયુષ્ય કમ્પ્લીટ થશે અને બધું નાશ પામશે, ત્યારે એમનું જે ધામ જેમણે વર્ણવ્યું જે વ્યક્ત અને અવ્યક્તથી પણ સર્વોપરી છે એ કદાપી નષ્ટ નહીં થાય, અને એ એમનું એમ જ રહેશે, એને કોઈ ટચ નહીં કરી શકે. આ રીતે આપણે જાણ્યું કે ભાઈ 8મા અધ્યાયના 20મા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ધામનું લોકેશન ક્યાં છે એ આપણને સમજાવે છે, અને સર્વોપરી છે અથવા સર્વોચ્ચ ઉચ્ચતમ છે, એટલે કે ભૌતિક વિશ્વ કરતા તો ઘણું ઘણું ઊંચું છે. આપણે કહીએ ને કે આમાં ખાલી મંગળ ગ્રહ સુધી પહોંચતા આપણને કેટલા વર્ષો લાગે છે. આપણે જો સેટેલાઇટ બી છોડીએ અને કેટલા માઇલોની કિલોમીટરની સ્પીડેથી ચાલે ત્યારે, તો એ જે આપણે જ્યાં જવું હોય ને એનું અત્યારે આકાશમાં ને બધામાં છે ને બધું કેલ્ક્યુલેશન આપણે લાઇટ યરના હિસાબે થાય. એટલે કે લાઇટની જે સ્પીડ છે ને એ 1 સેકન્ડમાં કેટલું ટ્રાવેલ કરે ને 1 વર્ષમાં કેટલું ટ્રાવેલ કરે એટલું ડિસ્ટન્સ એટલું કવર કે એને કહેવાય લાઇટ યર. એટલે કે અને લાઇટની સ્પીડ કરતા ઘણા લોકો જાણતા હશો આ બધામાંથી. શું છે લાઇટની સ્પીડ આપણે? હરે કૃષ્ણ. કોઈ સાયન્સ સ્ટુડન્ટ નથી આપણે? ઓકે, તો લાઇટની સ્પીડ છે આપણે 1,86,000 માઇલ્સ પર સેકન્ડ. 1 સેકન્ડની અંદર લાઇટ આટલું બધું ડિસ્ટન્સ ટ્રાવેલ કરી શકે છે. હવે એને તમે 1 સેકન્ડને મિનિટ કરો, મિનિટ પછી કલાક કરો, કલાક પછી દિવસ કરો, અને દિવસ પછી વર્ષ કરો, એટલું ડિસ્ટન્સ લાઇટ કવર કરી શકે 1 વર્ષમાં. તો બધા લાઇટ યરના હિસાબે બધું આપણે આધ્યાત્મિક જગતમાં અથવા તો કહી શકીએ કે આકાશમાં ને બધામાં કેલ્ક્યુલેશન થાય છે. તો એ ઘણું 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 આપણે ઊંચું છે, આપણે એની કલ્પના પણ ન કરી શકીએ કેટલું ઊંચું છે. હવે પછી જે પ્રમાણે આપણે મેસેજ પર ચેટબોક્સમાં બી 1-2 મેસેજ આવેલા છે, જેમ કે જિજ્ઞેશ પ્રભુજીએ કીધું છે કે ભાઈ આપણને એ બ્રહ્મ સંહિતામાં પણ આનું વર્ણન કરેલું છે ભગવાનના ધામનું. ડેફિનેટલી એમાં પણ છે આપણે, અને ભાગવતમમાં બી આપણે વર્ણન કરેલું છે. પણ આપણે જેમ કે અત્યાર સુધી ભગવદ્ ગીતાના લેવલ 1 અને લેવલ 2 કવર કરેલા હતા, એટલા માટે મેં ખાલી ભગવદ્ ગીતાનો જ રેફરન્સ આપીને કીધું કે આપણે ભગવાનનું ધામ કઈ જગ્યાએ આવેલું છે વર્ણવીને સમજીએ. અને જે લોકો ડેફિનેટલી અત્યારે ભાગવતમના ક્લાસીસ કરે છે અને કદાચ જે આગળ વધેલા હશે એ વાંચેલું હશે તો કદાચ એને થોડું ઘણું આ બધું બી વર્ણન મળી શકે. અને જો કોઈને બ્રહ્મ સંહિતા પણ વાંચવાનો મોકો મળ્યો હોય તેમાં પણ આ બધી ચીજનું વર્ણન આવેલું છે. ભાગવતમાં પણ એ જ રીતે કમ્પ્લીટલી આપણું સરસ રીતે બધું વર્ણન કરેલું છે કે એક ધામ કરતા બીજું ધામ, એટલે કે ભાઈ જે બધા લોકો છે ને કેટલા મોટા છે. લોકેશનની સાથે સાથે સાઈઝ પણ વર્ણવેલી છે આપણે ભાગવતમમાં. એટલે કે આ જે છે 3 ગણું મોટું, 3 ગણું મોટું છે ને આપણને અહીંયા સમજાય નહીં, કારણ કે આ બહુ અધૂરા શબ્દો છે. આપણે
શેના કરતા 3 ગણું મોટું? બરાબર. આજે આપણે કહીએ કે ભાઈ એ 5 ગણું છે, તો ભાઈ શેના કરતા 5 ગણું? 1 ઇંચનું આપણે 5 ગણું લઈએ તો 5 ઇંચ થઈ ગયું ને, 5 ગણું મોટું થઈ ગયું. બરાબર છે. એટલે કે આપણને મેગ્નિટ્યુડ માટે આપણને અહીંયા સમજાવવા માટે કે આપણે લીધેલું છે કે 3 ગણું મોટું, પણ 3 ગણુંનો રેફરન્સ એ થાય છે કે આપણું જે પૃથ્વીલોક અથવા મૃત્યુલોક છે ને એના કરતા એક ઉપરના જે બધા લોકો છે ને એ 3 ગણા મોટા છે. આજે જેમ કે માની લો આપણે જાણતા હોય કે ભાઈ અર્થનું સરફેસ એરિયા કેટલો છે, તો એના કરતા 3 ગણો જે ઉપરનો લોક આવેલો છે, એના કરતા 3 ગણો એનાથી ઉપરનો લોક, એના કરતા 3 ગણો એનાથી ઉપરનો લોક, એવી રીતે બધા 3 ગણા છે ને ઉપર ઓર મોટા થતા જાય છે. તો પછી આપણે સમજી શકીએ છીએ કે ભાઈ ભગવાનનું જે ધામ હશે એ કેટલું મોટું છે. આપણે અથવા તો કહી શકીએ કે 3 ગણું મોટું નહીં પણ એના કરતા પણ મોટું છે, અથવા તો ઇન્ફાઇનાઇટ અથવા લિમિટલેસ છે. આપણે પછી ભગવાન તેમના ભવ્ય ઐશ્વર્યમાં, એટલે કે આ રીતે જ્યારે ભગવાનનું ધામ પોતે વર્ણવે છે તો આપણે આપણા ઘરમાં કેવા સરસ રીતે રહેતા હોઈએ, કમ્ફર્ટેબલ રીતે આપણે, તો ભગવાન પણ પોતાના ધામમાં એકદમ બધા પોતાના ઐશ્વર્ય યુક્તની સાથે છે. આપણે જેમ આપણા ઘરમાં કેવી રીતે બધા ડેકોરેટિવ પીસ લગાડેલા હોય, ડ્રોઈંગ રૂમમાં બધું સજાવેલું હોય, સોફા સેટ હોય, આ હોય, ટીવી હોય, તો એ બધું હોય ને, એવી રીતે ભગવાનના ધામમાં પણ છે ને બધી ચીજો છે. અને ભગવાન પાસે તો આપણે જાણીએ છીએ બધી જ ટાઈપનું ઐશ્વર્ય છે, અને એની પણ કોઈ આપણે માત્રામાં, એટલે કે કોઈ આપણે એને ક્વોન્ટિફાય બી ન કરી શકીએ. બધું જ સંપૂર્ણ માત્રામાં છે. જેમ આપણે પહેલો અધ્યાય શરૂ કરીએ છીએ ત્યારે જ આપણે લઈએ છીએ ને ઓલા પરાશર મુનિનો શ્લોક કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે 6 ટાઈપના ઐશ્વર્ય છે, અને એ પણ સંપૂર્ણ માત્રામાં છે. ક્યાં છે 6 ટાઈપના ઐશ્વર્ય? કોણ કહેશે મને? સંપૂર્ણ સુખ, બીજા અધ્યાયમાં એક તો સંપૂર્ણ ખ્યાતિ, હમ. પછી યશ, સૌંદર્યવાન, પછી ધન, શક્તિવાન છે, યશ, કીર્તિ, અને સૌંદર્યવાન, ધનવાન છે, જ્ઞાન અને ને ત્યાગવાન. વૈરાગ્ય. ઓકે. થઈ ગયા ને? જી હા, થઈ ગયા માતાજી, બરાબર. 6 થઈ ગયા આપણે. સૌંદર્ય, શક્તિ, ખ્યાતિ, પછી શક્તિ, ધન, વૈભવ, પછી વૈભવ, ત્યાગવાન. વૈરાગ્ય અને જ્ઞાન, ત્યાગ, એટલે સૌંદર્ય, હા, સરસ. જ્ઞાન અને ત્યાગ. વૈરાગ્ય પ્રભુજી. જ્ઞાન, બરાબર. એટલે કે બ્યુટી, ફેમ, જ્ઞાનવાન વેલ્થ, સ્ટ્રેન્થ, નોલેજ અને રેનન્સિએશન. હા. આ પ્રમાણે ભગવાન પાસે બધા 6 ઐશ્વર્ય છે, ને એ પણ સંપૂર્ણ માત્રામાં છે. આપણા લોકો પાસે શું હોય, કદાચ થોડું ઘણું હોય, એમાં પણ આપણને ક્યારેક ક્યારેક કેટલો અહંકાર ને બધું આવી જતું હોય. કોઈક માની લો બહુ સુંદર હોય, બહુ બ્યુટીફુલ હોય, કોઈક હેન્ડસમ હોય, એને કેટલું અભિમાન આવી જતું હોય છે. પછી આપણે કીર્તિ લઈએ કે માની લો કોઈકની કોઈક એવી કીર્તિ હોય, પોતાના ભણવાના હિસાબે એની કોઈ કીર્તિ હોય, અથવા કોઈ એનો પાસે હોદ્દો હોય, તો પણ એને કેટલો ક્યારેક અભિમાન આવી જાય છે. કોકની પાસે વધારે બહુ પૈસો હોય પોતાના પાસે, તો પણ કેટલો એનો અભિમાન હોય છે. થોડી ઘણી તાકાત મેળવી લીધી હોય, સત્તાની અથવા પોતાના પાવરની, અથવા તો જેમ આજકાલ બધા 6 પેક્સ ને બધું ચાલ્યું છે, શરીરની પણ થોડું ઘણું એકદમ સરસ હોય, તો કેવો બધો અભિમાન હોય છે. 2-4 ડિગ્રીઓ ભૌતિક દુનિયાની મેળવેલી હોય, એમાં પણ એને કેટલું બધું આપણે અભિમાન આવી જાય છે. અને છેલ્લે ત્યાગ, માની લો આ બધું થોડું થોડું માત્રામાં બધા માણસ પાસે હોય, પણ એને ક્યારેક આપણે ત્યાગ કરવાનું કહીએ ત્યારે શું, કે મારાથી તો ક્યારેક એની પાસે કોઈ માણસ માગવા જાય, મારાથી તો અત્યારે તો થોડું પોસિબલ નથી, બહુ ડિફિકલ્ટ છે, અત્યારે તો મારાથી આટલું જ થઈ શકશે, મારી યથાશક્તિ તો આટલી જ છે. એટલે કે સંપૂર્ણ રીતે એને ત્યાગ કરવાની ભાવના તો આખી જિંદગીમાં ક્યારેય નથી આવતી. તો ભગવાન પાસે તો આ બધા જ ઐશ્વર્ય જે છે, થોડા થોડા નહીં પણ સંપૂર્ણ માત્રામાં, અથવા તો આપણે કહી શકીએ કે ઇન્ફાઇનાઇટ અને લિમિટલેસ છે. અને સાથે સાથે ત્યાગ ભાવના પણ પૂરેપૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પાસે કાંઈ રાખીને બેઠા નથી, બધું છોડી દીધું છે, બધું અર્પિત કરી દીધું છે બધાને. એટલે કે આ પૂરેપૂરો ભગવાન પોતાના ઐશ્વર્ય સાથે પોતાના ધામમાં બેઠેલા છે. હવે આપણે જોશું કે કેવી રીતે એક એક ચીજો બધી આપણે ઉચ્ચતમ તરીકે વર્ણવવામાં આવેલી છે. સંપૂર્ણ સુંદર, સંપૂર્ણ ત્યાગ. જી માતાજી, બરોબર, સરસ. આજે આપણે થોડા સ્લોવી જાશું, અને થોડો ઘણો એમ હોય તો આપણે જે રિસેન્ટલી આ બધા ધામમાં જે આપણે વિઝિટ કરેલું હોય, જેમને મોકો મળેલો હોય, અવસર મળેલો હોય, એના થોડા આપણે અનુભવ બી શેર કરશું. કારણ કે આ અધ્યાયમાં મારે એટલું એક્સપ્લેન કરવાની કઈ જરૂર નથી. આપણે મથુરા તરીકે ઓળખાતું પવિત્ર સ્થાન આધ્યાત્મિક રીતે દિવ્ય વૈકુંઠ કરતા શ્રેષ્ઠ છે, કારણ કે ભગવાન ત્યાં પ્રગટ થયા હતા. ફરીથી જ આપણે હવે બધાને પાર્ટમાં લઈએ છીએ.
અત્યારે જેમ કે આપણે મથુરાનું જ આપણે વર્ણન કરીએ છીએ એટલે એમાં એ પાર્ટ રીતે કીધું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં કારાગૃહમાં પ્રગટ થયા હતા. તો જે લોકો મથુરા ગયા હશે એ લોકો તરત કદાચ પિક્ચર જોઈને આને રિકલેક્ટ કરી શકતા હશે. આ શું ચીજ છે આપણે? હરે કૃષ્ણ. મથુરાના મંદિર અને એની જેલ છે. ના, આ એક પર્ટિક્યુલર પિક્ચર. હા, બરાબર. ભગવાન શ્રી કૃષ્ણનું આપણે જન્મભૂમિ છે, આપણે જન્મસ્થળ છે, અથવા તો આપણે કંસનો જે મહેલ હતો કારાગૃહમાં જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા હતા, અવતરિત થયા હતા, એ સ્થળ છે. પછી આ કયું સ્થળ છે આપણે? યમુના ઘાટ લાગે છે. એક ઘાટ લાગે છે. હા, બરોબર, એકદમ ઘાટ છે. તો ઘાટનું નામ શું છે આપણે? યમુનાથી આગળ છે પ્રભુજી. ના, આપણે વિશ્રામ ઘાટ છે. ઋષિકેશ ઘાટ. હા વિશ્રામ ઘાટ છે. વિશ્રામ ઘાટ છે. વિશ્રામ ઘાટ, બરોબર, ખૂબ સરસ, એકદમ. બંગાળી ઘાટની પાસે વિશ્રામ ઘાટ છે આપણે. અને અહીંયા શું થાય છે આપણે ડેઈલી? અહીંયા ચુંદડી મનોરથ થાય છે યમુનાજીની આરતી. અને એને અને ડેઈલી આરતી ચુંદડી બી થાય મનોરથ છે. તો યમુનાજીની આરતી, બરોબર. ડેઈલી હા. સવારે અને સાંજના સંધ્યા યમુનાજીની આરતી થાય છે આપણે. અને આ શું છે મથુરામાં આપણે? દ્વારકાધીશનું એ તો મંદિર છે. દ્વારકાધીશ મંદિર લખેલું જ. લખેલું જ છે. દ્વારકાધીશનું મંદિર. દ્વારકાધીશનું મંદિર છે આપણે ત્યાં. તો આ રીતે આપણે જે લોકો મથુરા નથી ગયા, આપણે થોડી ઘણું આપણે પ્રયાસ કરીએ કે એ લોકોને વર્ચ્યુઅલ ટૂર કરાવીએ આપણે અત્યારે અહીંયા, તો થોડો ઘણો એ લોકોને પણ લાભ મળી શકે. અને જે લોકો ગયા છે એ બધા આવી રીતે પોતે જણાવી બી શકે. હવે આપણે વૃંદાવન. તો વૃંદાવનના આંતરિક જંગલોને એટલે કે અંદરના જે બધા જંગલો છે એને મથુરા કરતા પણ શ્રેષ્ઠ ગણવામાં આવે છે, કારણ કે તાલવન, મધુવન અને બહુલાવન જેવા 12 જંગલો અથવા તો જેને દ્વાદશ વન તરીકે વર્ણવવામાં આવેલા છે એની હાજરી રહેલી છે. અને એ વનમાં ભગવાને એમની બધી અલગ અલગ વિવિધ લીલાઓ માટે પ્રખ્યાત છે. તો આ પ્રમાણે આપણે યમુના નદીના પૂર્વ ઘાટ ઉપર અને પશ્ચિમ ઘાટ ઉપર આવી રીતે બધા 12 વનો આવેલા છે. પશ્ચિમ ઘાટ ઉપર આપણે આ 7 વન છે આપણે, અને પૂર્વ ઘાટ ઉપર આપણે આ 5 વન છે આપણે. આમાંથી કોણ કેટલી જગ્યાએ ગયું હશે મને ખબર નથી આપણે. તો જો કોઈ આ બધા 12 વનમાં ગયા હોય તો પોતાનો અનુભવ આપની સાથે શેર કરી શકે છે બધાની સાથે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અમે 12 વનમાં નથી ગયા, પણ હું ભાંડીર વનમાં ગઈ છું. બરોબર. અ, ઓકે. અને બસ કદાચ ભાંડીર વનમાં ગઈ છું. ઓકે. બીજા કોઈ માતાજી આપ આપનો અનુભવ બી શેર કરી શકો છો. બહુ ખાસ યાદ નથી. એ વખતે અમને એક ડિવોટીએ બધું સમજાવ્યું હતું, પણ બહુ મને અત્યારે બહુ યાદ નથી. પણ ત્યાં આગળ ભાંડીર વનમાં અમને ખ્યાલ છે કે ત્યાં અ, અ, ભગવાનના નાનપણના રાધાજીના ને એમના બ્રહ્માજીએ મેરેજ કરાવ્યા હતા. એ સ્થાન ઉપર અમે ત્યાં ગયા હતા. અને બીજું એક છે કે ત્યાં વૃક્ષોમાંથી ભગવાનના મૃદંગનો ને વાંસળીના ને એના અવાજો આવે છે કે તમે ધ્યાનથી સાંભળો ને તો. ઓકે. એ સરસ. હરે નિધિવન છે કૃષ્ણ. માતાજી. ના, નિધિવન નથી, પણ ભાંડીવરમાં બી એક જગ્યા છે કે ત્યાં આગળ આપણને વૃક્ષોની જોડે કાન મૂકીએ ને આપણા, તો આપણને સંભળાય છે. વૃક્ષોમાંથી અવાજ આવે છે. ચાલો માતાજી આપ મધુવનનો બી અથવા તો એનો બી આપ અનુભવ વર્ણવી શકો છો જો આપ ગયા હો તો, અથવા બીજા કોઈ વનમાં કોઈ ગયા હોય તો એનો અનુભવ વર્ણવી શકે છે. અને પ્રભુજી આ તો આ ચિત્રમાં છે એ ઉપર, તો એ તો નિધિવનનું જ છે ને? હા પ્રભુ માતાજી, આ નિધિવનનો ફોટો છે. હા, એટલે અમે ત્યાં પણ ગયા હતા નિધિવનમાં, કે એકચ્યુઅલી ત્યાં રોજ રાધા કૃષ્ણ ને એ લોકો રાસલીલા કરે છે. અને એવું કહેવામાં આવે છે કે ભગવાન ત્યાં સ્વયં આવે છે અને રાસલીલા કરે છે. ઓકે, બરોબર, સરસ. હજી ચાલો બીજા હરે કોઈ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ વૃંદાવન માતાજી. એટલે જ નિધિવન ને પ્રભુજી? હા, ડેફિનેટલી વૃંદાવન એટલે નિધિવન. આ જે 12 વન જે છે ને એ બધા આંતરિક વનો છે બધા.
એટલે કે વૃંદાવનની અંદર અંદર જ્યારે આપણે જઈએ ત્યારે આપણને આ બધા વનો આપણને આવે છે. તો આમાંથી કોઈ ગયું હોય તો પોતાનું વર્ણવી શકે, કારણ કે મારા ખ્યાલથી કદાચ હું તો આ 12 માંથી એકેય વનમાં નથી ગયો, ખાલી નિધિ વનમાં દર્શન કરીને આપણે આવી ગયા તો બસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, નિધિવનમાં એક એવું પણ છે ને કે મંદિરમાં એ લોકો દાંતન ને બધું મૂકે છે, તો પૂજારી બધું બંધ કરી દે અને સવારે જોઈ તો એ દાંતન ચાવેલા હોય, પાન ખાધેલું હોય, એ રીતનું બધું છે એમાં મંદિરમાં. એટલે ત્યાં શણગાર મૂકે છે બધો. અને રાત્રે ત્યાં કોઈ જઈ શકતું નથી એમ જોવા માટે, પણ જે જાય એટલે છે ને ત્યાં એને 7 વાગ્યા યાદ શક્તિ કોઈ બેસે છે અથવા તો અંધાપો આવી જાય છે એવું છે. એટલે ત્યાં પ્રસાદી પાનનું બીડું છે, પ્રસાદ ધરાવે છે, શણગાર બધું. ચડાવે છે, દાંતણ ને એવું મૂકે છે. તો દરરોજ તો નહીં, પણ ક્યારેક ક્યારેક કઈક એવું ખ્યાલ આવે છે કે ભગવાન અહીંયા આવ્યા હશે, અહીંયા રહેતા અને હશે. રાસ રમવાના અવાજે આવે. હા, અને હા, રાત્રે પ્રભુજી, આવે છે, રાસ કોઈ રહી નથી રાત્રે રાસ રાત્રે. રમવા આવે ગોપીઓને કનૈયા એમ. પ્રભુજી, એક અનુભવ છે કે અમે લોકો વૃંદાવન ઇસ્કોન ટેમ્પલ ની બાજુમાં એમનું જ MVT છે, અમે લોકો ત્યાં 7-8 દિવસ ત્યાં જ રહ્યા હતા. તો મારી બેબી ને એ લોકોનો રૂમ જુદો હતો, તો એ લોકોને રોજ રાત્રે વાંસળીના અને સાંકળાના અને ઢોલના અને રાસના ને એના અવાજો સંભળાય એ લોકોને. તો એ લોકોને, અમને લોકોને નતા સંભળાતા, પણ મારી છોકરીને અને મારી ભાણીને ને એમને રોજ સંભળાય. એ લોકો બીવે કે મમ્મી કઈક અવાજો આવે છે ક્યાંકથી, પણ એ લોકોને રોજ સંભળાય. બરાબર, સરસ માતાજી, શેરિંગ બધા. ઓકે, ચાલો બીજા કોઈ અનુભવ આપણી પાસે? આ બધું સાંભળવું બહુ ગમે, કારણ કે આ બધું છે ને એકચ્યુઅલી કહીએ ને આપણે, આ બધું દિવ્ય છે, આ બધું અલૌકિક છે, આ બધું આપણે. તો ડેફિનેટલી જે આ બધાએ કીધું, નિધિવનમાં શૃંગાર કરવામાં આવે છે, બેડું, પ્રસાદ, પછી રાસલીલા અને બધાના અવાજ બી આપણને સંભળાય છે. અને જે પ્રમાણે આ બધાએ કીધું કે 7 વાગે બંધ કરી દેવામાં આવે છે અને પછી કોઈને ત્યાં પ્રવેશવામાં આવતા નથી. અને જે માન્યતા છે પ્રમાણે જો કોઈ ભૂલથી પણ એમાં જોઈ લે તો એની પોતે અંધ થઈ જાય છે. આ બધી માન્યતા ને બધું જે છે આપણે સાંભળેલું છે, પણ આવા ડેફિનેટલી કોઈકને કોઈકને અનુભવ થયેલા જ હશે. જે પ્રમાણે ધૃતિ માતાજી પણ કહે છે, એમની ભાણકીને ને બધાને આપણને મૃદંગ, પછી આપણે વાંસળી, બધાના અવાજ બી સંભળાતા હતા. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ શું કામે વૃંદાવનનું આટલું ઇમ્પોર્ટન્સ છે અને એના જંગલોનું બધાનું આટલું સરસ મહત્વ છે. હવે આપણે જોઈએ ગોવર્ધન પર્વત, કે ભાઈ પરંતુ આ જંગલો એટલે કે વૃંદાવનના જે 12 જંગલો જોઈએ આપણે, વનના આંતરિક વનો, એનાથી પણ વધારે શ્રેષ્ઠ મહત્વ છે આપણે ગોવર્ધન પર્વત. કારણ કે બધા રાખજો પ્લીઝ. કારણ કે કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વતને છત્રની જેમ ઉપાડ્યો હતો. તેને પોતાના કમળ જેવા સુંદર હાથ વડે ઊંચો કરીને દેવતાઓના રાજા ક્રોધિત ઇન્દ્ર દ્વારા મોકલવામાં આવેલા મુશળધાર વરસાદથી તેમના સહયોગીઓ વ્રજના ગોવાળાનું રક્ષણ કર્યું હતું. એટલે કે બધા વ્રજવાસીઓ અને ગોવાળિયાનું રક્ષણ કર્યું હતું જ્યારે ઇન્દ્ર ભગવાન પોતે અતિવૃષ્ટિ વરસાવે છે વરસાદના રૂપમાં. ત્યારે તે ગોવર્ધન પર્વત પણ કૃષ્ણ તેમના ગોવાળીઓ મિત્રો તથા ગાયોની સંભાળ રાખે છે. ત્યાં પણ તેમણે તેમની સૌથી પ્રિય શ્રી રાધા સાથે તેમની મુલાકાત લીધી હતી અને તેમની સાથે પ્રેમભર્યા લીલામાં વ્યસ્ત હતા. તો આ રીતે આપણે જાણ્યું કે ભાઈ વૃંદાવનના વૃક્ષો અથવા વન કરતા પણ આપણે વધારે મહત્વ આપણે ગોવર્ધન પર્વતનું છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે પોતાની ટચલી આંગળીથી એને ઉપાડેલો હતો અને વ્રજવાસી અથવા તો ગોવાળિયાનું બધાનું, ગોપીઓને બધાનું આપણે પોતે રક્ષણ કરેલું હતું. અને ડેફિનેટલી સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની અને રાધા રાણીની ઘણી બધી લીલાઓનું પણ એમાં વર્ણન છે, કારણ કે ઘણી વાર લોકો ત્યાં મળતા. તો કોઈને જો ગોવર્ધન પર્વતનો પણ એનો રિસેન્ટ અનુભવ હોય તો એ વર્ણવી શકે છે. હરે કૃષ્ણ. ત્યાં આપણે પરિક્રમા બી થાય છે, એમાં અલગ અલગ કોષની પણ પરિક્રમા છે, નાની પરિક્રમા, મોટી પરિક્રમા. જી ધૃતિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, અમે લોકોએ હમણાં લાસ્ટ ટાઈમ દિવાળી ઉપર જ ત્યાં આગળ પરિક્રમા કરી હતી, પણ અમે ચાલીને નથી કરી, અમે લોકોએ રિક્ષામાં કરી હતી. બરાબર, સરસ.
બીજા પણ કોઈ ત્યાં પ્રશ્ન? આગળ ત્યાં ગોવર્ધન ગિરિરાજનું જ્યાં મુખ છે ને ત્યાં દૂધ ને એ ચડાવવાની હમ. બહુ જ બધાનું એવું છે કે ત્યાં આગળ એમને સ્નાન કરાવીએ કે ભોગ ધરાવીએ એવી રીતે એ લોકો દૂધની સેવા આપે છે ત્યાં આગળ. હા, બરોબર. હા. હરે હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. આપણે હરે કૃષ્ણ પ્રભુજી, આપણે જયારે ન્યૂ યર દિન હોય છે ને ત્યારે ત્યાં ગોવર્ધન પર્વતની બહુ મોટી લીલા છે અને એ દિવસે ત્યાં આગળ મોટો મહોત્સવ હોય છે. એટલે એ દિવસે ત્યાં આગળ પુષ્કળ લોકો દૂધ દૂધ ચડાવવાનું મનોરથ ને એ બધું કરતા હોય છે પ્રભુજી. એ દિવસનું બહુ મહત્વ છે ત્યાં. હા, ત્યાં ભોગ ધરાવે છે ને એ દિવસે કંઈક. ઓકે, સરસ માતાજી. બીજો કોઈ અનુભવ કોઈનો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પેલા તો અમે ચાલીને પરિક્રમા કરતી હતી, પણ આ વખતે જરા ડાઉટ હતો કે નહીં થાય. પણ પરિક્રમા પ્રભુજી એટલી સરસ રીતે ચાલીને થઈ ગઈ કે એમ હતું કે અડધેથી અટકી જશું, પણ ગોવર્ધન પર્વતની પરિક્રમા ખૂબ જ સરસ રીતે અને ઇઝીલી પૂર્ણ કરાવી. હરે હરે કૃષ્ણ. કૃપા. સરસ માતાજી, અલ્પા માતાજી. ઓકે, હરે કૃષ્ણ તો પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી એક લેક્ચર મેં પણ સાંભળેલું તો એમાં એવું કહે છે કે હિમાલયના છોકરા તરીકે કદાચ ગોવર્ધન પર્વત છે એમ, અને જે તેમાં જ પ્રદક્ષિણા કરતા કરતા રાધાકુંડ શ્યામકુંડ આવે એને આપણે ગોવર્ધન પર્વતની 2 આઈસ કહી શકીએ, આંખો છે એમ. અને ઘણા લોકો ત્યાં કોઈ દંડવત પરિક્રમા કરે, ઘણા લોકો ચાલતા કરે, એટલે ઘણી બધી પરિક્રમા, લાંબો માર્ગ છે. એટલે અમે પેલા એકલા ગયેલા તો ઘણું બધું નહીં થયેલું. અમને એવું કે અમે પૂરી પરિક્રમા ચાલીને કરી. પછી ડીઓટી સાથે કરી તો હજુ વધારે ખબર પડ્યું કે અંદર જ એમાં કુસુમ સરોવર, એટલે ઘણા બધા અવર્સ થઈ ગયા અને અમે કાથિકા પૂછી ગયેલા. એટલે તે ઘણું સારું છે પ્રભુ. એટલે એની સ્ટોરી પણ આખી એક પ્રભુના લેક્ચરમાં સાંભળેલી હતી. અને ત્યાં એ જ કે બધું ગાયને અને ચારો બી મળી રહેતો એમ, જયારે ભગવાનના એમાં જયારે હતું ગોવર્ધન ત્યારે કે બધાની જરૂરિયાત પૂરી કરતું હતું એમ. હા, બરાબર, ડેફિનેટલી. સરસ માતાજી, શેરિંગ બદલ. તો આ રીતે આપણે સમજ્યા કે ગોવર્ધન પર્વતનું પણ બહુ મહત્વ છે અને બધા લોકો ઘણીવાર પરિક્રમા કરે છે અને જેને અવસર મળતો હોય પોતે ચાલીને કરે છે, દંડવત પ્રણામ કરીને પરિક્રમા કરે છે. અને આપણે જોઈએ છીએ ત્યાં જઈએ ત્યારે અલગ અલગ ટાઈપથી આપણને અલગ અલગ રીતે પરિક્રમા કરતા દેખાય છે અને ડેફિનેટલી ત્યાં દૂધ ચડાવવાનું બધાનું બહુ મહત્વ છે. હવે આપણે જોઈએ રાધાકુંડ. રાધાકુંડ ગોવર્ધનના તળેટીમાં બધા કરતા ચડિયાતા છે, કારણ કે ત્યાં કૃષ્ણનો પ્રેમ છલકાય છે. કોની સાથે? તો કે રાધા રાની અને કૃષ્ણ ભગવાન વચ્ચેનો જે પ્રેમ લીલા હતી એ આપણે પ્રેમ રૂપી ત્યાં આપણે છલકાય છે. ઉન્નત ભક્તો રાધાકુંડમાં રહેવાનું પસંદ કરે છે, કારણ કે આ સ્થાન કૃષ્ણ અને રાધા રાણીના રતિવિલાસ વચ્ચેના શાશ્વત પ્રેમભર્યા સંબંધોની ઘણી યાદોનું સ્થળ છે. એટલે કે આપણે ઘણીવાર આપણી લાઈફમાં હોય ને, આપણું કોઈ લાઈફ પાર્ટનર હોય, અથવા તો આપણું કોઈ સ્પાઉસ હોય, અથવા કોઈ આપણો દીકરો કે દીકરી હોય, બહુ આપણને વહાલું હોય, એના આપણે ઘણી મેમોરી તરીકે આપણે કેટલી બધી ચીજો આપણે બધી સંગ્રહ કરીને રાખીએ આપણા ઘરમાં. અને ઘણીવાર આપણે એકલા હોઈએ, એની આપણને યાદ આવતી હોય તો બધા આપણા ફોટો ને બધા આપણે વિડીયોઝ ને બધું આપણે કેવી રીતે રિકલેક્ટ કરીએ, બધું આપણે એને જોઈએ. તો આવી જ રીતે જયારે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીનો જયારે એ લોકોનો મિલાન થયું હતું ત્યારે એ લોકોના ઘણા બધા એવી જે લીલાઓનું હતું, એ લોકોની વચ્ચેની ચર્ચાઓ ને બધું જે હતું, એ લોકોના બધાના પ્રેમભર્યા જે સંબંધો હતા, એ બધાનું વર્ણન આપણને આ રાધાકુંડમાંથી આપણને પ્રતીક રૂપે આપણને જોવામાં આવે છે. કે એમાંથી બધું આપણને આ પ્રેમ, એમાં જે કહે ને કે કુંડ આપણે છે, પણ એમાં રીતસરનો આપણે પ્રેમ છલકાય છે એમાં, કૃષ્ણ ભગવાન અને રાધા રાણીની લીલાઓ વચ્ચેનો. તો આનો કોઈને જો કોઈ અનુભવ હોય તો એ પણ વર્ણવી શકે છે, રાધાકુંડનો કોઈ એમાં સ્નાન કર્યું હોય તો. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમે હરે કૃષ્ણ પ્રભુજી. જી હેતલ માતાજી અને હાર્દિકા માતાજી 2 જણ છે કદાચ. હેતલ માતાજી આપ બી બોલો પેલા. ઓકે, આરાધિકા માતાજી આપ વર્ણવી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. અમે એમાં પહેલી વાર ગયેલા ને તો ખાલી એવું હતું કે આપણે એ નથી કરવું, તો ખાલી જસ્ટ
એના છંટકાવ કરતા હતા તો મારો પગ જ લપસી ગયો એટલે આખી જ અંદર ડૂબકી થઈ ગયેલી પ્રભુજી. શું થઈ ગયું તું? પગ લપસી ગયો પછી? આખી જ અંદર હું જતી રહેલી એટલે આખી ડૂબકી જ થઈ ગઈ એમ. ભગવાને અચ્છા, આખું જ વાહ, લઈ સરસ. લીધેલું હતું. કદાચ મારા પ્રભુજી નહીં હતા તો કદાચ એ તો કહેતા કે તું તો ડૂબી જ જતી હતી અંદર એમ. પણ એટલે એમને પછી પકડીને બહાર કાઢી લીધી. અને એમાં જે અમે ત્યારે પેલું લિટલ કૃષ્ણ થોડુંક જોયેલું તો તે પ્રમાણે એવું હતું કે કૃષ્ણ ભગવાન છે તે બધા એટલે વત્સાસુર કે એવા કોઈ એને મારેલો હતો તો રાધારાણી કહેતા હતા કે તમને બ્રાહ્મણ હત્યાનું પાપ લાગશે એમ. તો તેના માટે એમને પછી બધી નદીઓને એ કરીને શ્યામકુંડ કરેલું હતું. ભગવાને શ્યામકુંડ ની રચના કરેલી. તો ભગવાને કીધું કે આની અંદર બધી પવિત્ર નદી છે એટલે મેં મારું એ ધોઈ કાઢ્યું એમ. બ્રાહ્મણ હત્યા કે બ્રહ્મ હત્યાનું જે પાપ છે એ ધોઈ કાઢ્યું એમ. તો પછી રાધારાણી પણ એ કરવા જાય તો એમનાથી નહીં થાય. જયારે કૃષ્ણ ભગવાન બધી નદીઓને આદેશ કરે તો તે એમનું રાધાકુંડ નું પણ એક કુંડ બને. તો પછી ભગવાન એમ પ્રોમિસ કરતા હોય કે જે શ્યામકુંડ છે તેમાં રાધારાણી નિત્ય સ્નાન કરે અને જે રાધાકુંડ છે એમાં કૃષ્ણ ભગવાન રોજ સ્નાન કરે એમ. બરાબર. જી હા, ત્યાં રાધાકુંડ અને કૃષ્ણકુંડ બંને અથવા તો શ્યામકુંડ બંને આજુબાજુમાં જ છે આપણે. તો ડેફિનેટલી આપણે જે અનુભવ વર્ણવ્યો બહુ ખુશી થઈ. આપ ખાલી પગ એમાં રાખવા ગયા અને ભગવાનની ઈચ્છા હશે કે આપ પૂરેપૂરો એમાં સ્નાન કરો એટલા માટે ભગવાને આપને લપસાવી દીધા અને આપ એમાં પૂરા અંદર વયા ગયા અને આપને સ્નાન કરવાનો મોકો મળી ગયો. અને ડેફિનેટલી ભગવાનની ઈચ્છા જરાય નહીં હશે કે આપ એમાં ડૂબી જાઓ. એટલે કે પ્રભુ રૂપી એમને તમને બચાવી બી લીધા. ખૂબ હરે સરસ. કૃષ્ણ પ્રભુજી. એવું હરે કૃષ્ણ. કહેવાય છે કે રાધાકુંડમાં જે સ્નાન કરે છે એને કૃષ્ણ ભક્તિ મળે છે અને શ્યામકુંડમાં જે નાય છે એને રાધાજીની ભક્તિ મળે છે. હરે કૃષ્ણ. સાચી વાત સરસ. છે માતાજી. હા, એકદમ સાચું છે આપણ. જી જિજ્ઞેશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. અમે લાસ્ટ માર્ચમાં હતા ત્યાં વૃંદાવન યાત્રામાં ગયા હતા ઇસ્કોન સુરત તરફથી. તો મતલબ અમે પણ બધા શેરિંગ બેઝ પર ઓટો કરાવી હતી અને ઓટો વાળા ભાઈએ કીધું હતું કે અહીંયાથી સ્ટાર્ટ થઈએ તો અહીંયા જ નજીકમાં જ છે એમ કરીને રાધાકુંડ. તો હું ફર્સ્ટ ટાઈમ ગયો હતો. તો હું વાઈફ અને મારો સન રાધાકુંડના દર્શન કર્યા. પછી આજુબાજુમાં પૂછ્યું બધાને કે સાંભળેલું ખરું કે શ્યામકુંડ અહીંયા જ છે. તો પૂછતા ગયા કે ક્યાં છે. તો આગળ જતા આખી પૂરી પરિક્રમા કરીને છેક બહાર નીકળ્યા અને એ અમારું લાસ્ટ સ્ટોપ હતું. અને અમારી સાથે જે શેરિંગમાં ઓટો વાળા હતા એમને ખાસું વેઇટ કરવું પડ્યું હતું. પણ અમારે એકદમ શાંતિથી અને સરસ રીતે દર્શન થઈ ગયા હતા. અને જેને પણ જવું હોય અને બીડ્સ મતલબ જે માળા છે આપણી એની આસપાસમાં બહુ સરસ રીતે મળે છે આખા માર્કેટ કરતા. સરસ પ્રભુજી. લાસ્ટ માર્ચ એટલે કે હમણાં માર્ચ 2023 કે માર્ચ 2022? 2023માં પ્રભુ. 23માં. તો એકદમ રિસેન્ટ એક્સપિરિયન્સ છે આપનો. 3 મહિના એક જ દિવસમાં મતલબ એ વખતે સીઝન એવી હતી તો સવારે ઠંડી વાગે, બપોરે તાપ લાગે ને સાંજે વરસાદ. ત્રણેય સીઝન અમે સાથે જોઈ લીધી. સરસ છે. ખૂબ સરસ. ધન્યવાદ પ્રભુજી. તો ડેફિનેટલી આ પ્રમાણે જે 4 સ્થાનોનું વર્ણવેલું છે આને છે ને આપણે દાખલા તરીકે લઈ શકીએ. જેમ કે પહેલા આવે છે મથુરાને ભગવાનના ધામ કરતા પણ શ્રેષ્ઠ. પછી વૃંદાવન એના કરતા શ્રેષ્ઠ, મથુરા કરતા. પછી આવે છે આપણે શું કહેવાય આપણે વૃંદાવનના 12 વન આપણે. પછી આપણે ગોવર્ધન આવે છે. ગોવર્ધનને આપણે વૃંદાવનના 12 વન કરતા પણ શ્રેષ્ઠ. અને છેલ્લે આપણે આવે છે રાધાકુંડ. તો જેમ આપણે માની લે આપણા ઘરમાં જઈએ, આપણને ઘર આપણને બહુ સરસ ગમતું હોય, પણ એમાં શું હોય પછી આપણે તરત કેમ જઈએ, આપણે આપણા પોતાનો જે રૂમ હોય અથવા તો એમાં આપણે દાખલ થઈએ ને, પેલા આપણે માની લો શૂઝ બૂઝ બધું કાઢી લીધા, હાથને પગ ધોઈ લીધા, પછી આપણે તરત આપણા રૂમમાં જઈએ. આપણને આપણા રૂમ કરતા પણ શ્રેષ્ઠ આપણને આપણો પોતાનો રૂમ લાગે, આપણા ઘર કરતા બી. પછી રૂમ કરતા પણ શ્રેષ્ઠ આપણને શું લાગે કે ભાઈ માની લો આપણો કબાટ કે કંઈક હોય, તો એ કબાટની અંદરમાં આપણે કપડા આપણા ચેન્જ કરીને આપણને વધારે ગમે. પછી શું કે ભાઈ એમાં સાથે આપણા કોઈ પ્રિય પાત્રની સાથે આપણી કોઈ યાદી સમાયેલી હોય, આથી કોઈ આપણી મેમોરી સમાયેલી હોય, તો એ આપણને ઓર વધારે ગમે. આપણે એવી રીતે આપણે કહી શકીએ કે જે માની લો આપણે ઓફિસમાં પણ એટલું એવું હોય, સવારે આપણે નીકળીએ, આપણે ઓફિસે જઈએ, આપણને ઓફિસ આપણી ગમે, બરાબર છે. ઓફિસમાં પણ જો આપણી પોતાની ચેમ્બર હોય અથવા તો આપણું પોતાનું બેસવાનું સ્થાન હોય, એ આપણને કેટલું ગમે. એના કરતા પણ વધારે આપણને શું આપણી જે ડેસ્ક હોય અને આપણું જે કમ્પ્યુટર હોય
અથવા જો લેપટોપ હોય એ આપણને ઓર ગમે. પછી એમાં પણ આપણે શું તરત લેપટોપ ખોલીને આપણે શું જોઈએ, પેલા આપણું જે એકદમ સરસ મજાનું આપણે વોલપેપર રાખેલું હોય એ આપણે ગોઠવીએ, આપણે એ આપણને ગમે. આ રીતે છે ને આપણે કમ્પેરિઝન કરી શકીએ કે ભાઈ ભગવાનના ધામ કરતા મથુરાનું ઇમ્પોર્ટન્સ વધારે છે, મથુરા કરતા વૃંદાવનનું, વૃંદાવન કરતા ગોવર્ધન પર્વતનું, અને ગોવર્ધન પર્વતમાં પણ આપણે રાધાકુંડ અથવા રાધા સરોવરનું. અને ડેફિનેટલી જે પ્રમાણે કીધું, જે લોકો રાધાકુંડમાં સ્નાન કરે છે એને આપણે કૃષ્ણ ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય છે, અને જે લોકો કૃષ્ણ સરોવરમાં સ્નાન કરે છે એમાં એમને રાધાજીની ભક્તિ પ્રાપ્ત થાય છે. અને જો રાધાજીની ભક્તિ પ્રાપ્ત થઈ જાય તો એ તો કહે ને કે હવે આપણે જેમ આપણા ઘરમાં કેમ હોય, આપણા કોઈ લાઈફ પાર્ટનરનું આપણું કીધેલું આપણે ટાળી ન શકીએ, એવી રીતે રાધા રાની જયારે ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે ને કે ભાઈ આ મારો ભક્ત છે, તમારે આનું કહ્યું તો માનવું જ પડશે, તમારે આને સાચવવો જ પડશે, તો ભગવાન શ્રી કૃષ્ણ એની પણ ના ન પાડી શકે. પહેલા એના ભક્તનો એ પ્રમાણે ખ્યાલ રખાય. એટલે કે રાધા રાનીની જો ભક્તિ મળી જાય તો પણ એ આપણા માટે બહુ સર્વોચ્ચ છે. મધુસૂદન પ્રભુજી, આપ બી તો ગયેલા છો મથુરા, વૃંદાવન ને બધા કદાચ આપ પણ આપણો અનુભવ શેર કરી શકો છો. પ્રભુજી, હું જવાનો હતો, બુકિંગ બધું કરાવેલું, પણ મને ફૂડ પોઈઝનિંગ અમદાવાદમાં થઈ ગયું હતું, એટલે મારે બધું કેન્સલ કરવું પડ્યું હતું. અચ્છા અચ્છા, સોરી. તો ચાલો, ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, તમે આ જે વાત કરીને પ્રમાણે મને એક વસ્તુ યાદ આવે છે કે અમે એકચ્યુઅલી 1996-97 મારા ફાધર ને લોકો મેમ્બર બન્યા હતા ઇસ્કોનમાં. એ વખતે આટલું બધું નહોતું, પણ અમે મેમ્બરશિપ લીધી હતી ઇસ્કોનમાં. એટલે અમે ઇસ્કોનમાં જઈએ, બધું કરીએ, પણ અમે આટલા બધા ઇન્વોલ્વ નતા થયા, અમારું આખું ફેમિલી. પણ પછી ધીરે ધીરે ખબર નહીં શું થયું, પણ પછી હમણે 5-1 વર્ષ પહેલા અમે ગોકુળ મથુરા ગયા એક વખત, જે મેં તમને ઇન્સિડન્સ કીધો કે મારી બેબીને એમને સંભળાતું હતું. તો બી અમે ઓકે જ ભક્તિ કરતા હતા, કે બહુ ભગવાનનું માનતા હતા, ભગવાનનું, પણ આટલું બધું જ્ઞાન બી નતું ને આટલું બધું અમે કરતા પણ નતા. પછી લાસ્ટ દિવાળી વખતે અમે લોકો અમે 3 ભાઈ બહેન ગયા હતા આવી રીતે વૃંદાવન ને યમુના રાણીના ચુંદડી મનોરથ ને બધું કરવા માટે. ત્યારે અમે બધાએ ત્યાં રાધાકુંડમાં સ્નાન તો નતું કર્યું, પણ અમે ખાલી જળ માથે લીધું ને બધું કર્યું. હવે મને ખબર પડે છે કે એ પછી અમને ભક્તિ વધારે વધી છે, કે આ બધું કર્યા પછી અમને ભક્તિ ભગવાને ખબર નહીં, રાધાજી ને કૃષ્ણ, આ હીર માતાજી મારા ભાભી છે, તમે બધા જોડે જ ગયા હતા. અને પછી અમારા ઘરમાં ખબર નહીં આટલો ટાઈમ સુધી તો અમે ઇસ્કોનમાં હતા જ, પણ અમને એટલું બધું નહોતું, પણ આ થયા પછી અમને વધારે વધ્યું અમારા ઘરમાં, અમારા ફેમિલીમાં, કે મારા 2 ભાભી હવે માળા બી કરે છે, અને અમે બધા લેવલ બી જોઈન કરીએ છીએ. અમને થોડું જ્ઞાન બી છે, કે અમને ભગવાન વિશે બી અમને જાણવું, આમ કરવું બી ગમે છે. એટલે ખબર નહીં આ ભગવાન રાધા રાણીની બી હોય ઈચ્છા, કે કૃષ્ણ ભગવાનની હોય, કે અમે લોકો ત્યાં ગયા એનું બી હોય, ખબર નહીં શું છે. હરે કૃષ્ણ પ્રભુજી. ડેફિનેટલી આ બધી કૃપા છે ભગવાનની. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, હું એ જ કહેતી હતી કે હું બી ઇન્વોલ્વ હતી 2016 થી ઇસ્કોનમાં, પણ કેવું કે માળા કરું ના કરું એવું બધું હતું પ્રભુજી. પણ પછી આ લાસ્ટ યર જે માતાજીએ કીધું ને એમ અમે જઈને આવ્યા, ને સડનલી મહિના પછી જ અમને આપણા નંતુર આપણા બેંગલુરુ ની ખબર પડી, અને અમે લાગી ગયા. અને મારા જેઠાણી પણ અત્યારે જે લેવલ 2 માં છે અત્યારે. પ્રભુજી, અમે લોકો મળીએ ને તો હવે જયારે હોય ત્યારે ભગવાનની ને એની લીલા વાતો કરતા હોઈએ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, મારી બહેન છે, એને દીક્ષા પણ લઈ લીધી છે, એ અમેરિકા છે, અને એ લગભગ 10-12 વર્ષથી છે. એ અમને કઈ થાકી ગઈ કે તમે જોઈન્ટ થાઓ, તમે કરો, પણ અમે ના જ કરીએ. પણ અમે લોકોએ આજે વૃંદાવનની પરિક્રમા કરી લાસ્ટ દિવાળી વખતે, અને એ પછી અમને આ બધું ભગવાને ખબર નહીં, ભગવાનની કૃપા અમારી ઉપર આવીને અમે લોકો સડનલી બધા જોઈન્ટ થવા માંડ્યા અમે લોકો. સરસ માતાજી, ખૂબ આનંદ થયો આ બધા સરસ અનુભવ સાંભળીને આપણને. ડેફિનેટલી ભગવાનની કૃપા થઈ છે.
તો આના હા સંદર્ભમાં માતાજી છે ને આપણે જે પ્રમાણે વર્ણવ્યું ને અને થોડી ઘણી ટાઈમલાઈન છે ને જે આપણે 97-98 ની જે આપ મેન્શન કરી ને એટલે મને મારો હા બી એક અનુભવ યાદ આવે છે. તો પ્રભુજી આપ જો એક કદાચ મિનિટ કહો તો થોડોક. હા માતાજી હા બોલો. હું કહી દઉં, હું પછી ભૂલી જઈશ. પ્રભુજી એકચ્યુઅલી જો મારી પાસે બુક્સ બી બધી જૂની છે, તો એ વખતની બધી પડી જ રહી હતી. એવું નહીં કે મારા હાથમાં રોજ આવે ને પાછી હું મૂકી દઉં. તો મારી બેને એવું જ કીધું કે પ્રભુપાદનું કંઈ બી હોય ને, એમની બુક્સ હોય કે કંઈ બી હોય, એ તારા જીવનમાં અત્યારે બોમ્બ ફૂટ્યો છે એનો, એટલે અત્યારે તને જ્ઞાન મળ્યું છે. ભલે પણ એ કોઈ બીના ઘરમાં હશે, પણ એ તને જ્ઞાન આપ્યા વગર રહેશે જ નહીં, અને તને ભક્તિમાં વાળ્યા વગર રહેશે જ નહીં એમ. સાચી વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી બધે. ઓકે, અચ્છા તો ક્યાં હતા આપણે? સોરી. પ્રભુજી તમારું શેરિંગ કરવાનું હતું. મારો અનુભવ. અચ્છા. ઓ હા હા. તો એ મને થોડું ઘણું આપના જે પ્રમાણે આપ 97-98 ને બધું જે વર્ણવ્યું ને, એટલે મને મારો પોતાનો અનુભવ યાદ આવ્યો. થોડુંક નાનપણથી કહું છું તમને, જેમ તમારી જેમ હું પણ છે ને અમારા ઘરમાં જેમ કે મમ્મી ને એ બધા છે ને ભક્તિમાં ને બધામાં બહુ માને, પણ મારા પપ્પા ને એ લોકો બધા તરફથી છે ને થોડુંક ઓછું. આપણે ડેઈલી સવારે મમ્મી સેવા કરે, બધું ભગવાનને ભોગ ધરાવે ને બધું કરે. અને અમને નાનપણથી અમે કે ભાઈ ભગવદ્ ગીતા વાંચો ને બધું કરો, કારણ કે મમ્મી પાઠ કરતા હોય. પણ પપ્પા ને બધાને થોડુંક ઓછો ઇન્ટરેસ્ટ અને થોડુંક ઓછું એમાં ઇન્વોલ્વ બી થાય. એટલે પછી આસ્તે આસ્તે થોડુંક કહે ને કે ભાઈ સંગોની અસર થાય. એટલે ઘણી વાર જેમ કે પપ્પાને વધારે કામ હોય તો અહીંયા જવું છે, વાં જવું છે, હમણાં આ મૂકી દે, ઓલું કરી દે, પેલા મારું આમ કરી દે, એમ કરી દે, બધામાં થોડુંક મમ્મીનું પણ આસ્તે આસ્તે થોડુંક ક્યારેક ટાઈમ મેન્ટેન થાય, ન થાય, ઓછું થાય, વધારે થાય, બધું રહેતું. અમે લોકો છે ને એકવાર હું લગભગ 10 થી 12 વર્ષનો હોઈશ મારા ખ્યાલથી, ત્યારે અમે લોકો દિલ્હી ગયા હતા ફરવા. અને દિલ્હીથી મસૂરી, નૈનીતાલ ને બધું ફરવા ગયા. હવે મમ્મીને ઈચ્છા થઈ કે ભાઈ મારે મથુરા ને વૃંદાવન બી આપણે દિલ્હી આવ્યા છે ને ન જઈએ તો સારું ન થાય. એટલે મમ્મીએ પપ્પાને જસ્ટ ખાલી કીધું કે અમે લોકો ત્યાં ગુજરાતી સમાજમાં જ રોકાણ હતા, દિલ્હીના આપણા ગુજરાતી સમાજમાં. તો ત્યાંથી ડેઈલીની બસની ટૂર જાય. સવારે 5 વાગે બસ ઉપડે અને રાતના આપણને લગભગ 10-11 વાગે પાછા લઈ આવે. અને આખું આ ગોકુળ, મથુરા, વૃંદાવન ને બધાની આપણને યાત્રા કરીને લઈ આવે. તો ત્યારે હું પહેલી વાર ત્યારે 1 ડે ટ્રીપમાં ગયો હતો ગોકુળ, મથુરા, વૃંદાવનમાં. અને ખબર નહીં શું મનમાં એવી ઈચ્છા હતી કે ના ભાઈ હવે આગળ જવું તો છે જ એકવાર. હિલ સ્ટેશન ને બધું તો ફરીએ આપણે, બરાબર છે, પણ આ જે બધી જગ્યા, ભલે 1 ડે ટ્રીપ હતી, બહુ નાના હતા, આપણું બધું પપ્પા તો બધું માને નહીં ત્યારે, અને પપ્પાનું બધું પ્લાન પ્રમાણે કરેલું હોય તો એ પ્રમાણે આપણે આગળ વધવાનું હોય. મેં કીધું ચાલો આપણે વધારે રોકાઈએ, પણ ના, આખો પ્લાન તો બનેલો જ હતો. ત્યાંથી પછી બીજી જગ્યાએ જવાનું હતું ને બધું હતું. એટલે પછી એ 1 ડે ટ્રીપ કરીને આવી ગયા. હવે એ દિવસથી ઈચ્છા હશે 10 થી 12 વર્ષની ઉંમર હતી, પણ આગળ કોઈ દી ઈચ્છા વધી નહીં તમારે. પછી જઈ ન શક્યા કે મોકો ન મળ્યા. પછી મારા મેરેજ જયારે 97માં થયા ને, ત્યારે મારા સાસરા પક્ષમાં છે ને આ બધા ભક્તિમાં બધા લોકો બહુ પ્રવૃત્ત. મારી વાઈફે હજી ડેઈલી, અમે ઇવન અત્યારે કેનેડામાં ડેઈલી સવારે ઉઠીને સેવા કરે, ભગવાન માટે સામગ્રી બનાવે, ભોગ ધરાવે, પછી મારું ટિફિન આપે, પેલા એ બધું કરે અને પછી મને બધું તૈયાર કરીને આપે. અને ઈ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી એને પણ ચેન ન પડે, અને આપણા ઘરમાં બી આપણને આમ ગમે નહીં. એટલે કે એ રીતે એમાં બધું પ્રવૃત્ત થયેલા. તો મારા સાસરા તરફથી આ બધું બહુ હતું. તો મારા લગ્ન થયા ને પછી મારા સાસુ સસરાએ કંઈક એવી માનતા માનેલી હશે કે ચુંદડી મનોરથ કરવો છે આપણે. તો ત્યારે પછી હું 97માં મેરેજ થયા અને 98માં હું આપણે મથુરા, વૃંદાવન ગયો હતો મારા વાઈફની સાથે. અને મારા સાસરા વાળા લોકો પણ ત્યાં ડાયરેક્ટ પહોંચ્યા હતા. અને ત્યાં એ લોકોએ ચુંદડી મનોરથને કર્યો હતો અને એનો સરસ મજાનો લાભ જોવા મળ્યો હતો. અને ત્યારે આપણે મથુરા ને બધાના સરસ રીતે દર્શન કર્યા હતા. અને એ વખતે ત્યારે ગોવર્ધનની જે આપણે એને 12 કોસની જે લાંબી પરિક્રમા છે ને, એ પણ પરિક્રમા ચાલીને કરી હતી ત્યારે. પણ ત્યારે પણ છે ને એટલો બધો ભાવ નહોતો આવ્યો, કારણ કે ત્યારે શું એટલું બધું સમજાતું નહોતું. ત્યારે આટલું બધું જ્ઞાન બી નહોતું, સાચું કહું તો, ટુ બી ઓનેસ્ટ એન્ડ ટુ બી ફ્રેન્ક વિથ યુ. હું આટલું બધું જાણતો બી નહોતો ત્યારે. પણ ભગવાનની ડેફિનેટલી કંઈક ને કંઈક કૃપા થવાની હશે. તો હમણાં રિસેન્ટલી હું હમણાં ઇન્ડિયા ગયો હતો ત્યારે જાન્યુઆરી 2023માં, એટલે કે લગભગ 1 અઠવાડિયું અહીંયાથી પેલા સીધું ટોરોન્ટોથી મારે દિલ્હી ફ્લાઇટ હતું ને દિલ્હી હું 1 અઠવાડિયું રોકાણો. ત્યારે મેં કીધું મારી આટલા વર્ષોની જે ઈચ્છા છે ને મારે પૂરી કરવી છે. ત્યારે હું કલકત્તા પછી ગયો, પણ દિલ્હી 1 અઠવાડિયું રોકાઈને 1 અઠવાડિયાની અંદર મેં ગોકુળ ગયો, મથુરા ગયો, વૃંદાવન ગયો, ગોવર્ધન ગયો, ગોવર્ધન પરિક્રમા કરી. ત્યાં આપણે રાધાકુંડ અને કૃષ્ણકુંડમાં મેં આપણે ત્યારે ઠંડી હતો
એટલે હું પૂરેપૂરું સ્નાન નહોતો કરી શક્યો, પણ ડેફિનેટલી મેં આચમનને કર્યું હતું, પગ ડૂબોયડા હતા, હાથ પણ આપણે ધોયા હતા, બધું કર્યું હતું એ પ્રમાણે. અને એ પ્રમાણે મારો એટલા વર્ષો 10-12 વર્ષની ઉંમરમાં જે ઈચ્છા હતી, કહી શકીએ કે મારી અત્યારે લગભગ 53મા વર્ષથી મારી ઈચ્છા 40 વર્ષ પછી ઈચ્છા બધી પૂરી થઈ. અને આ 4 સ્થળોનો મેં લાભ લીધો. અને બધા ઇવન ગોવર્ધન પર્વતમાં પણ દૂધ ચડાવવાના જેટલા મનોરથ હતા એ બધા મનોરથ પૂરા કમ્પ્લીટ કર્યા. એટલે કે ડેફિનેટલી આ ભગવાનની કૃપા થઈ હોય ત્યારે જ આપણે આ બધું થઈ શકે, એના વગર આપણે થતું જ નથી. ખૂબ સરસ. હરે કૃષ્ણ જિજ્ઞેશ પ્રભુજી. જી મધુસૂદન પ્રભુજી. પ્રભુજી, હું 1 વર્ષ આખું મથુરામાં રહ્યો છું. ત્રિવેણી એન્જિનિયરિંગ કંપનીમાં હું સેલ્સ એન્જિનિયર હતો. અને તે વખતે અમે આ વૃંદાવન મારા વાઈફને બહુ ગમતું, એટલે અમે ત્યાં ગયા હતા. પણ પછી પેલી પરિક્રમા કરવા માટે જેવું શરૂ કર્યું, એવો એક વાંદરો, મારો છોકરો 5 વર્ષનો અને નાનો 3 વર્ષનો, એક વાંદરા એને થોડો અડપલું કર્યું, એટલે એવો બી ગયો કે બસ ના, હવે ઘરે ચાલો. એટલે મારે પછી પરિક્રમા થઈ નહીં એ વખતે. આ વખતે ગયા તો અમે ત્યાં વૃંદાવન મથુરામાં રોકાયા હતા. ને ખાવામાં શું આવી ગયું ખબર નથી, પણ અમને બંનેને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. 2 દિવસ ને લગભગ 2.5 દિવસ રહ્યા હતા, પણ વી આર કન્ફાઇન્ડ ટુ ધ હોટલ બીકોઝ ઓફ ધીસ. એટલે ભલે 1 વર્ષ આખું રહ્યો હતો ત્યાં, પણ મારે બહુ જવાયું નહોતું તે વખતે. અને તે વખતે આટલો લગાવ પણ નહોતો ભક્તિ પ્રત્યેનો લગાવ. તો હમણાં હું ખરું પૂછું તો મારે આ પેન્ડેમિકનો આભાર માનવો જોઈએ કે એમાં ઘરમાં બેસી રહેવાનું. તો પછી મારી ભત્રીજી જે અત્યારે છે જ અહીંયા, નેહા, એણે સજેસ્ટ કર્યું આ કોર્સિસ બધા ઇસ્કોનના. ત્યાર પછી લગાવ વધ્યો ને ગયો ત્યારે આ પ્રોબ્લેમ થઈ ગયો. એટલે હવે જોઈએ હવે ક્યારે જવાય પછી. હરે કૃષ્ણ. સોરી પ્રભુજી, આપના અનુભવ સાંભળીને ડેફિનેટલી ભગવાનની કૃપા થશે આપના ઉપર અને જરૂરથી જઈ શકશું. અને મને યાદ છે મધુસૂદન પ્રભુજી, જ્યાં સુધી આપણે લાસ્ટ ટાઈમ આપ લેવલ 3 માં જોડાયેલા હતા ત્યારે માતાજી પણ સાથે જોડાયેલા હતા. આપના મેસેજ આ વખતે નથી મિસ કરીએ છીએ એમને. પ્રભુજી, એવું થયું છે કે એમને છે ને પેલું ગીતા પરિવાર વાળા જે રિસાઇટેશન ને બધું શીખવાડે છે ને, એમાં એ લગભગ 4 જગ્યાએ ગ્રુપ કોઓર્ડિનેટર છે. એટલે દિવસના લગભગ 5-6 કલાક એમાં જતા રહે છે. પછી ઘરનું બધું કામ હોય એટલે હમણાં પૂરતું આમાં નથી, પણ પેલામાં વધુ સમયગાળો. ત્યારે એમનો ક્લાસ બાજુમાં ચાલુ જ છે. ઓકે, સરસ સરસ. ચાલો, એટલે કે સેવામાં પ્રવૃત્ત છે. ચાલો, પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત ચાલુ જ છે. સરસ સરસ. હવે આપણે શ્લોક નંબર 10 અને 11 તરફ આગળ વધશું. શ્લોક નંબર 10 માં કહે છે, શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે તમામ પ્રકારના ફળદાયી કર્મીઓમાં, એટલે કે જે લોકો સકામ કર્મમાં પ્રવૃત્ત થયા હોય, જે જીવનના ઉચ્ચ મૂલ્યોના જ્ઞાનમાં આગળ વધે છે, તેના ઉપર પરમ ભગવાન હરિની કૃપા થાય છે. એટલે કે માની લો સકામ કર્મમાં પ્રવૃત્ત હોય, પણ જ્યારે એવી રીતે આવું જ્ઞાન પોતાને થાય અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા થાય અને એવી રીતે એમાં આગળ વધવાની પોતાની ઈચ્છા ધરાવે, તો ડેફિનેટલી એના ઉપર હરિની કૃપા થાય છે. આપણે પણ અહીંયા ઘણા બધા ભક્તોનો આપણે અનુભવ સાંભળ્યો, પર્ટિક્યુલરલી ધૃતિ માતાજી, હેમ માતાજી ને બધાનો, કે કેવી રીતે ભગવાન એના ઉપર કૃપા કરીને કેટલું ઘણા વર્ષોથી જે વિચારતા હતા અને કેવી રીતે સરસ રીતે અત્યારે પોતે આગળ વધી રહ્યા છે. આવા ઘણા જ્ઞાનીઓમાંથી જે પોતાના જ્ઞાનથી મુક્ત થાય છે તે ભક્તિમય સેવામાં લાગે છે. તે અન્ય કરતા ચડિયાતો છે. જો કે જેણે વાસ્તવમાં કૃષ્ણનો શુદ્ધ પ્રેમ પ્રાપ્ત કર્યો છે તે તેના કરતા શ્રેષ્ઠ છે. કોણ છે એમાં? તો કે ગોપીઓ તમામ અગતન ભક્તોથી ઉપર છે, કારણ કે તેઓ હંમેશા શ્રી કૃષ્ણ પર સંપૂર્ણ રીતે નિર્ભર છે. ગોપીઓમાં શ્રીમતી રાધા રાણી કૃષ્ણને સૌથી પ્રિય છે. તેમનો કુંડ અથવા તળાવ ભગવાનને કૃષ્ણને એટલું જ પ્રિય છે જેટલું આ ગોપીઓમાં સૌથી પ્રિય રાધા રાણી છે. ખરેખર જેઓ રાધા કુંડના કિનારે ભક્તિમય સેવા કરે છે તે બ્રહ્માંડના સૌથી ભાગ્યશાળી લોકો છે.
એટલે આમાં છે ને અલગ ટાઈપના બધા લેવલ દર્શાવવામાં આવેલા છે ભક્તોના. જેમ આપણે માની લો ઓફિસમાં હોય ને, પેલા મેનેજર હોય, પછી એના ઉપર સિનિયર મેનેજર હોય, પછી ડેપ્યુટી મેનેજર હોય, પછી આપણે મેઇન મેનેજર હોય, અથવા તો એના ઉપર ડાયરેક્ટર હોય, ચેરમેન હોય, કેટલા બધા લેવલ હોય આપણે. એવી રીતે છે ને આ બધા ભક્તોના લેવલ બતાવ્યા છે. એમાં સકામ કર્મોથી એટલે કે જે પોતાના ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે સકામ કર્મ એટલે કે સારા કર્મોમાં જ પ્રવૃત્ત થયેલા છે, પણ આસ્તે આસ્તે એને જ્ઞાન મળે છે. ત્યાંથી શરૂઆત લઈને ઠેઠ એકદમ ઉપર રાધા રાણી સુધીના બધા ભક્તોનું આપણે વર્ણન કરેલું છે. તો એ પણ આપણે સ્ટેપ વાઇઝ જોઈ લઈએ થોડુંક. સૌ પ્રથમ કદાચ આ સ્લાઇડ આપણા માટે બહુ કોમન હશે, 2-3 જગ્યાએ કદાચ આપણે આને જોયેલા હશે, પણ અહીંયા ફરીથી લેવાનો મતલબ એ છે કારણ કે આપણે અલગ અલગ લેવલ જોવાના છે. તો ડેફિનેટલી વિકર્મીઓને આપણે બાદ દઈ દઈએ. આપણે અહીંયા કર્મીઓથી અથવા તે સકામ કર્મથી છે ત્યાંથી શરૂઆત કરીએ. સારા કર્મ કરે છે, વેદોનું પાલન કરે છે, ધર્મિષ્ઠ છે, અને ડેફિનેટલી પુણ્ય કર્મોના કારણે એ લોકો અલગ અલગ દેવી દેવતાઓને પ્રાપ્ત કરે છે, અથવા તો એ લોકોના લોકમાં આવી જાય છે અથવા સ્વર્ગલોકમાં જાય છે. પણ જેમ આપણે વિઝાની વેલિડિટી પૂરી થાય એવી રીતે પોતાના પુણ્ય કર્મો ક્ષીણ થઈ જાય ત્યારે ફરીથી પાછા મૃત્યુલોકમાં આવવું જ પડે છે. અને અકર્મી એટલે કે જે લોકો ભગવાનની નિષ્કામ ભાવે સેવા કરે છે, ભગવાનની ભક્તિમાં જ પ્રવૃત્ત થયેલા છે, અને એવી રીતે એ લોકો જાણે છે કે ભાઈ ભગવાનની ભક્તિ કરીને જ હું આમાં આગળ વધી શકીશ, અને નિષ્કામ કર્મ કરીને જ મને આપણે ભગવાનની ધામ અથવા ભગવાનની પ્રાપ્તિ સહજ થઈ જશે. એટલે આપણે આ લેવલથી આપણે શરૂઆત કરીએ. આપણે કહી શકીએ કે આપણે બધા અત્યારે આ લેવલમાં પહોંચી ગયા છે અથવા તો પહોંચવાની કોશિશ કરી રહ્યા છે. હવે પછી આવે છે એના ઉપરના બધા 3 લેવલ. તો એમાં આવે છે પેલા શુદ્ધ ભક્તોનો. જે પ્રમાણે શુદ્ધ ભક્તોનું જે શ્લોકમાં વર્ણન કરેલું છે, એટલે કે ઓલમોસ્ટ આપણે 4th લેવલ સુધી પહોંચી ગયા આપણે અત્યારે. વિકર્મીઓને બાદ દઈ દીધા, સકામ પ્રવૃત્તિઓમાં આપણે ઓછા અત્યારે પ્રવૃત્ત થયેલા છીએ, વધારે ને વધારે આપણે નિષ્કામ કર્મ તરફ આગળ વધેલા છીએ, અને ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થયેલા છીએ. હવે આવે છે આપણાથી ઉપરનું લેવલ, એટલે કે શુદ્ધ ભક્તોનું લેવલ, એટલે કે નિયમ પ્રમાણે ભક્તિમય સેવા કરી. આપણા કરતા પણ કઠોર આકરા નિયમો હોય છે ભક્તિ માર્ગમાં, એ બધાનું એ લોકો સેવન કરે છે અને આચરણ કરે છે. અને સ્વયંભૂ સ્તર પર આવ્યા, જેમ કે નારદ મુનિ અથવા તો બ્રહ્માજીના 4 પુત્રો સનક, સનાતન, સનંદન અને સનત કુમાર, અને ભગવાન માટે શુદ્ધ પ્રેમ વિકસાવી શકે છે. એટલે એકદમ શુદ્ધ ભક્તિ, કેવળ અને કેવળ ભગવાનનું નામ સ્મરણ કરવાનું, ભગવાનના નામ રૂપ ગુણ લીલામાં પ્રવૃત્ત થવાનું. કહીએ ને આપણે 24 કલાક ભગવાનની ભક્તિમાં જ પ્રવૃત્ત થયેલા હોય એવા ભક્તો. પછી એમાં પણ એનાથી ઉપરનું લેવલ છે આપણે ગોપીઓ, એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણને બહુ પ્રિય છે, એટલે કે સૌથી ઉત્કૃષ્ટ ભક્તો, એકદમ હાયર લેવલ. આપણે અત્યારે કહી શકીએ કે ઓલમોસ્ટ ડાયરેક્ટર અથવા આપણે વાઇસ ચેરમેન લેવલ સુધી પહોંચી ગયા આપણે. એવી રીતે એકમાત્ર ઈચ્છા કૃષ્ણને સંતોષવાની. કૃષ્ણ સિવાય બીજું ન કાંઈ વિચારવાનું, ન કાંઈ જોવાનું, ન કાંઈ સાંભળવાનું, કાંઈ નહીં, બસ ન કોઈ ચર્ચા કે કાંઈ, ખાલી એક ને એક ભગવાન શ્રી કૃષ્ણ વિશે છે. તેમને ભૂલી શકતા નથી, એટલે વિપ્રલંબ એટલે કે વિયોગ સેવા, ભાવમાં સેવા. આપણે જાણીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વૃંદાવનમાં હતા ત્યારે પોતે બહુ નાના હતા, અને જ્યારે એમણે વૃંદાવન છોડ્યું ત્યારે તો હજી આપણે કહીએ ને હજી ટીનેજરમાં બી પોતે પ્રવેશ્યા નહોતા આપણે. એની પહેલા એમણે વૃંદાવન છોડી દીધું, અને ફરીથી પાછા પોતાના આખા જીવનકાળ દરમિયાન પોતે વૃંદાવન જતા નથી. એટલે કે જે ગોપીઓને આટલી પ્રિય હતી, આટલા રાધા રાણી એમને પ્રિય હતા, આટલી નાની ઉંમરમાં એમણે એમને ત્યાગી દીધા, અથવા તેમનાથી વિખૂટા પડી ગયા, છૂટા પડી ગયા. તો આપણે જેમ આજની તારીખમાં શું હોય છે, આઉટ ઓફ સાઇટ આઉટ ઓફ માઇન્ડ. ઘણી વાર છે ને આપણા પોતાના પુત્ર પુત્રીઓનું પણ આપણે એવું હોય છે. માની લો અમેરિકામાં ઘણા વર્ષોથી સેટલ થયા હોય, 2, 5, 10 વર્ષ સુધી હોય, થોડો ઘણો કોન્ટેક્ટ ને રહેતો હોય, પછી શું બધા પોતપોતાના લાઈફમાં ને બધામાં બિઝી થઈ જાય. સ્ટાર્ટિંગમાં આપણે ડેઈલી વાતો કરતા હોઈએ, દિવસમાં 10 વાર વાતો કરતા હોઈએ, પણ એ પછી આસ્તે આસ્તે છે ને ઓછું થતું જાય જેમ જેમ સમય જતો જાય ને. અને એમાં લાંબા સમયની વાત કરું છું એટલા માટે કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ તો એટલી નાની ઉંમરમાં ત્યાંથી અલગ પડ્યા, અને આખા પોતાના જીવનકાળ દરમિયાન ફરીથી પાછા ગોપીઓને નહોતા મળી શક્યા. તો ગોપીઓ પણ તેમને ભૂલી શકે ને, જેમ આપણે નેચરલી કેમ આપણા પુત્ર પુત્રી બી હોઈએ તો ઠીક છે, ઘણી વાર આપણે આપણા કામમાં બિઝી હોઈએ, એના કામમાં બિઝી હોઈએ. ઇન્ટેન્શનલી આપણે ન ભૂલીએ, પણ આપણા આઉટ ઓફ સાઇટ આઉટ ઓફ માઇન્ડ થઈ જ જાય આપણે. જેમ આપણે શું છે મોબાઈલમાં બધા કોન્ટેક્ટ હોય, ક્યારેક મોબાઈલ ચેન્જ કરીએ, કોઈ કોન્ટેક્ટ એમાંથી વયા જાય આપણે. ઘણી વાર પછી મળે, ઓ મારો કોન્ટેક્ટ મોબાઈલ ચેન્જ કર્યો હતો ને, કોન્ટેક્ટ બધા વયા ગયા હતા, હું ફોન કરવાનો તને ભૂલી ગયો, યાદ જ ન રહ્યો. બોલો, આવા કંઈક ને કંઈક એક્સક્યુઝ ને બધું બી આવી જાય. એવી જ રીતે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સાથે પણ એવું થયું હતું.
પણ ગોપીઓ જે હતી એ વિયોગમાં પણ છે ને ભગવાનને હંમેશા યાદ કરતી. એટલે કે એનું નામ છે આપણે વિપ્રલંબ સેવા, જે આપણે શાસ્ત્રોમાં પ્રમાણે વર્ણવેલું છે. એને વિપ્રલંબ સેવા કહે છે. એટલે કે વિયોગમાં પણ આટલા વર્ષો સુધી દૂર રહી, આજીવન ભગવાન શ્રી કૃષ્ણને ન મળી શકે એની ગોપીઓ, તેમ છતાં પણ એ ભગવાન શ્રી કૃષ્ણને ભૂલી નહીં. એટલે આટલી તીવ્ર સેવામાં એ લોકો પ્રવૃત્ત થયેલા હતા. અને તેમનો ભાવ સૌથી વધુ હોય છે. એટલે કે ભગવાન ચૈતન્ય પણ એ ભાવને સમજવા માટે પોતે અહીંયા ભક્તના રૂપમાં આપણી સમક્ષ પ્રગટ થાય છે. હવે આપણે ઓર એકદમ હાયર લેવલમાં જઈએ, એટલે કે કહીએ ને આપણે કે કંપનીઓ સીઈઓ હોય અથવા તો એવી ટાઈપના, જેમ આપણે કે તમામ ગોપીઓમાં સર્વોચ્ચ, મારે થોડુંક આ કવર થઈ જાય છે. ઓકે, કૃષ્ણ પણ તેમની દિવ્ય લાગણીઓની ઊંડાઈને સમજી શકતા નથી. તેથી દિવ્ય ભાવનાને સમજવા માટે શ્રી ચૈતન્ય મહાપ્રભુ ભક્ત તરીકે પ્રગટ થાય છે. અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઇવન રાધા રાણીને પણ એની જે ભક્તિ હતી, જે ભાવથી એમણે ભગવાન શ્રી કૃષ્ણને આરાધ્યા હતા, કારણ કે એ પણ તો નાની વયમાં પછી રાધા રાણીથી છૂટા પડી ગયા હતા, વિખૂટા પડી ગયા હતા, અને એ પણ ફરીથી પાછા રાધા રાણી નહોતા મળી શક્યા. તો રાધા રાણીના પણ પ્રેમને, એની ભક્તિને, એનો જે ભાવ હતો એ કૃષ્ણ ભગવાન બી પોતે સમજી નહોતા શક્યા કે શું કામે આવી તેમ છે. ડેફિનેટલી રાધા રાણી પણ ભગવાનની શક્તિ જ હતી, પણ ઇવન પોતાની શક્તિને પણ સમજવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ચૈતન્ય રૂપમાં, ભગવાન શ્રી કૃષ્ણ ચૈતન્યના રૂપમાં પ્રગટ થાય છે, અથવા તો ભક્તના રૂપમાં પ્રગટ થાય છે. તો જેને આવી ભક્તિ જો પ્રાપ્ત કરવી હોય, રાધા રાણીની જેવી ભક્તિ, અથવા રાધા રાણી જેવો ભાવ પ્રગટ કરવો હોય, અથવા તો માધુર્ય રસ પોતાની અંદર પ્રગટ કરવો હોય અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા હોય, તો ડેફિનેટલી એમણે રાધા કુંડનો આશ્રય લેવો પડે અને એમાં સ્નાન કરવું પડે, અથવા તો ત્યાં બેસીને આપણે, અથવા તો ત્યાં રહીને ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવી પડે. તો જે આવો માધુર્ય ભાવ જે છે એ પોતાની અંદર જાગી શકે. કારણ કે આપણે અહીંયા જેમ બધા ભક્તોની સાથે સાંભળ્યું ને, એકવાર સ્નાન કરવાથી પણ આપણને કેટલી સરસ ભગવાનની ભક્તિમાં આપણે આગળ વધી શક્યા. તો જે લોકો પોતાનો જીવનનો એક પાછલા જિંદગીનો કઈ એને ધ્યેય બનાવી દે કે હવે તો મારે મથુરા, વૃંદાવન ને ગોકુળમાં જઈને રહેવું છે અને આવો ભાવ પ્રગટાવવો છે. હોઈ શકે વાત્સલ્ય ભાવ હોય, હોઈ શકે માધુર્ય ભાવ હોય, હોઈ શકે સખા ભાવ હોય, અથવા તો હોઈ શકે ક્યારેક શાંત રસ બી હોય. એટલે કે કોઈ પણ અલગ અલગ ભાવોને જો આપણે પ્રગટાવવા હોય આપણી અંદર, અને એ રીતે કદાચ આપણે આગલો જન્મ એવી રીતે પ્રાપ્ત કરવું હોય, તો આ બધા સ્થળો જે છે એ સ્થળોમાં રહી અને આપણે એ પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આપણે 11મો શ્લોક અથવા છેલ્લો શ્લોક લેશું આપણે, કે આનંદના અનેક પ્રિય વિષયોમાં અને વ્રજભૂમિની તમામ પ્રેમાળ કન્યાઓમાં શ્રીમતી રાધા રાણી ચોક્કસપણે કૃષ્ણના પ્રેમની સૌથી મૂલ્યવાન પાત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણને ગાયો અને ગોપીઓ બહુ વાલી હતી, અને ગોપીઓમાં રાધા રાણી પણ બહુ પ્રિય હતા, અત્યંત વાલા હતા. અને દરેક બાબતમાં રાધા કુંડને મહાન ઋષિઓ દ્વારા સમાન રીતે પ્રિય વર્ણવવામાં આવે છે. એટલે કે આપણા શાસ્ત્રોમાં આપણા ઋષિ મુનિઓએ, આપણા જે બધા પૂર્વજો છે, બધા સંત મુનિઓ જે થઈ ગયા, બધા એ લોકોએ બધાએ રાધા કુંડનું આટલું સરસ રીતે મહત્વ વર્ણવેલું છે. કારણ કે રાધા કુંડની આપણને ભક્તિ અથવા એમાં સ્નાન કરવાનો મોકો બધા લોકોને મળતો નથી. જેમ આપણે મધુસૂદન પ્રભુજી આપણને અહીંયા વર્ણવ્યું કે 1 મહિના સુધી રહ્યા, તેમ છતાં પણ એમનો લાભ ન લઈ શક્યા, અને પરિક્રમા શરૂ કરવાનું વિચાર્યું અને કેવું થઈ ગયું બોલો. અચ્છા, આની સાથે એક મારો આ વખતનો રિસેન્ટલી હમણાં જાન્યુઆરી મહિનામાં જ્યારે હું પરિક્રમા કરતો હતો એનો અનુભવ કરતા બી શેર કરતા ભૂલી ગયો, જે પ્રમાણે અત્યારે મધુસૂદન પ્રભુજી વર્ણવ્યું ને એટલે મને યાદ આવ્યું. મેં જયારે 97-98માં પરિક્રમા કરી હતી ત્યારે ચાલીને કરી હતી, નો ડાઉટ, 12 કોસની. પણ આ વખતે શું છે, મારા પગમાં થોડી તકલીફ હતી એટલે હું ચાલી નહોતો શકતો, કારણ કે મારે શું છે, એક કાર્ટિલેજ અને એક લિગામેન્ટ પગના તૂટેલા છે. તો પણ ચાલે છે, બધા કહે છે કે ઓપરેશન કરાવવાની જરૂર નથી હમણાં, બરાબર છે, ઓકે, ચાલવા કરવામાં વાંધો નથી આવતો. પણ એ કે ખાલી તમે સ્પોર્ટ્સ એક્ટિવિટી નહીં કરી શકો અથવા દોડી નહીં શકો. મેં કીધું સ્પોર્ટ્સ એક્ટિવિટી તો મેં નાનપણથી જ નથી કરી, ટાઈમ જ નથી મળ્યો કોઈ દી વાંચવામાંથી જ, અને દોડવાનો કોઈ એવો કોઈ મોકો છે નહીં. મેં કીધું ચાલ આ છે બરાબર. એટલે હું ચાલીને પરિક્રમા નહોતો કરી શકતો, એટલે મેં પણ છે ને ઓટોમાં કરી હતી પરિક્રમા, અને હું એકલો જ હતો, અને ઓટો હતો, અને ઓટો સારો મળી ગયો હતો, જેમાં રોકાણ હતો, એનો જ દીકરો હતો, એ ઓટો ચલાવતો હતો, ત્યાં કેરટેકર હતો એનો, એ કે તમને કરાવી દેશે પરિક્રમા. મેં કીધું ચાલો બહુ સરસ છે. તો હું જયારે પરિક્રમા કરતો હતો ને ત્યારે છે ને એક બહુ આપણે કહે ને કે અપ્રિય આપણે આમ ઘટના બની ગઈ, પણ ડેફિનેટલી ભગવાનની જ કઈ કૃપા હશે અથવા એવું થયું હશે. આમ ઓટોમાં હું ચાલતા ચાલતા આગળ મેં જોયું
મારી સામે છે ને આમ બાજુમાંથી જ આપણે કહે ને એક આપણે કોઈ સાંઠ જેમ આપણે કહે ને ઓલું બળદ કે જે હોય ને તમારે ત્યાં ગાયો અને બળદ ને બધું આમ ફ્રીલી ચાલતા હોય છે. તો એક છે ને આમ થોડો મોટી ઉંમરનો હતો, કદાચ એની ઉંમર 60 વર્ષની જેવી હશે એવી લાગ્યું એવું. 60 વર્ષનો માણસ છે ને ચાલીને પરિક્રમા કરતો હતો ત્યાં. ઘણા લોકો આપણને આવા ભક્તો બધા પરિક્રમા કરતા દેખાય, ઘણા લોકો દંડવત કરીને કરતા હોય ને બધી રીતે. તો એ આમ નોર્મલી એ પણ એકલો હતો ને ચાલીને પરિક્રમા કરતો હતો. હવે શું થયું બનવા જો કે પાછળથી એક સાંડ આમ આવ્યું દોડતું દોડતું અને એને આખો પોતાના શિંગડા ઉપર એને ઉચકી લીધો એ માણસને, અને શિંગડા ઉપર ઉચકીને પોતે આખો આમ ગોળ ગોળ ફર્યો તમારે, અને પછી માણસને આખો આમ નીચે પટકો. તો એ નીચે એવી રીતે એને પછાડ્યો કે એના ઊંધા માથે પડ્યો, માથું એકદમ જોશ થી નીચે પડ્યું અને તેમ થયું. તો તરત ને તરત આમ ઓન ધ સ્પોટ લોહી ને બધું નીકળ્યું. હવે બાજુમાં છે ને ત્યાં કોઈ ત્યાંના રહેવાસી હશે કે બધા, એ પણ આવી રીતે ત્યાં ખાટલામાં બેઠા બેઠા કંઈક ચા બા પીતા કે એવું કંઈક કરતા હતા. અને હું પણ એ બાજુમાં ઓટોમાંથી એમ જાતો હતો. મેં પણ આ જોયું ને એ લોકોએ પણ જોયું. એકદમ કે ને એકદમ સ્પોન્ટેનિયસ થઈ ગયું બધી આખી ચીજ તમારે. કોઈ એને ન બચાવી શક્યું કે ન કંઈ કરી શક્યું તમારે. અને તરત ને તરત પછી એ લોકો પણ ત્યાંથી બધા ઉભા થયા ખાટલામાંથી. અમારા ઓટો વાળા પણ આપણે ઓટો રોક્યો અને એ માણસને મારા જ ઓટોમાં બેસાડીને તરત ને તરત એકદમ નિયર બાય જે હોસ્પિટલ હતી એમાં લઈ ગયા. અને માણસ ત્યારે ટોટલી અનકોન્શિયસ. નો ડાઉટ એ લોકોએ થોડું ઘણા એના પલ્સને તપાસ્યા, પલ્સ ચાલતા હતા, ભગવાનની કૃપાથી પલ્સ ચાલતા હતા. ઇવન હોસ્પિટલમાં અમે ગયા, ઇમિડિયેટલી જે ત્યાંનું લોકલ ડોક્ટર હતું એને પણ આવીને પલ્સને જોયું, બીપી જોયું તો એકદમ લો બીપી, પલ્સ બી બહુ ધીમા બીપી. તરત એને કીધું કે ભાઈ આને તો તરત આપણે મથુરા તો પેલા જ લઈ જ જવું પડશે, કારણ કે આ હોસ્પિટલમાં અત્યારે બધું નોર્મલી કામ કે ને દવાખાનું કે આપણે કે ઇમરજન્સી ટ્રીટમેન્ટ આપીએ ને એવું કંઈક હતું, પરિક્રમાના રસ્તા ઉપર જ આપણે. અને લકીલી તમે જુઓ એ આપણે પણ કેટલું લગભગ એ ઓટોમાંથી અમે 200 મીટર નહીં ચાલ્યા હશું, ત્યાં નાનકડું એવું દવાખાનું નહીં આવ્યું. અને ત્યાં એને લઈ ગયા, આવી રીતે એની પ્રાથમિક સારવાર કરી અને તરત ને તરત એ લોકોએ એક બીજું વાહનને બોલાવ્યું અને મારા ઓટોમાં બેસાડીને એ ત્યાં સુધી છોડી દીધું અને પછી એને મથુરા લઈ ગયા. ભગવાન કરી બચી ગયું હશે, પણ આવી રીતે ઘટના બધી થાય છે. જે પ્રમાણે મધુસૂદન પ્રભુજીએ વર્ણવ્યું ને, એમના છોકરા સાથે એક વાંદરે આવી રીતે કંઈક અડપલું કર્યું અને પછી પોતે પરિક્રમામાં આગળ ન વધી શક્યા. તો ઘણા લોકો સાથે આવા અનુભવો બી થાય છે, જોવા મળે છે આપણને. એટલે કે કહીએ ને કે આ બધું છે ને ભગવાનની કૃપા થાય ને ત્યારે જ આપણને થાય, એના વગર આપણને નથી થતું બધું. ત્યાં જઈને પણ, ત્યાં રહીને પણ અને શરૂ કરેલા છતાં પણ આપણે પાછા પડીએ છીએ ઘણી વાર. એટલે કે બધા મહાન ઋષિએ પણ આવી રીતે ઘણું એને પ્રિય વર્ણવવામાં આવેલું છે. નિશંકપણે રાધાકુંડ મહાન ભક્તો દ્વારા પણ ભાગ્યે જ પ્રાપ્ત થાય છે. આ એ જ ચીજ છે. આ બધા તીર્થ સ્થળોનો લાભ, એમાં જઈને ત્યાં રહેવો, ત્યાં જઈને આપણે બધા ભક્તોનું સાનિધ્યમાં આપણે લાભ લેવો, બહુ બધાને માટે કહીએ ને કે ડિફિકલ્ટ છે. આપણે બધા માટે પ્રાપ્ત નથી થતું. બધા પ્રયાસો કરી લઈને તો પણ નથી પ્રાપ્ત થતું ઘણી વાર તો. એટલા માટે કે છે મહાન ભક્તો માટે પણ બહુ ભાગ્ય છે. જે આપણે નારદ મુનિ અને બ્રહ્માજીના 4 પુત્રો લીધા, એ પણ આપણે દ્રષ્ટાંત રૂપે છે કે એ લોકોને પણ એ ભાગ્ય નથી થતું, પ્રાપ્ત નથી થતું. તેથી સામાન્ય ભક્તો માટે તે પ્રાપ્ત કરવું બહુ વધુ મુશ્કેલ છે. જો કોઈ વ્યક્તિ તે પવિત્ર પાણીમાં એકવાર સ્નાન કરે છે તો વ્યક્તિનો કૃષ્ણ પ્રત્યેનો શુદ્ધ પ્રેમ સંપૂર્ણ રીતે પ્રગટ થાય છે. તો ડેફિનેટલી જે પ્રમાણે ધૃતિ માતાજી, હીર માતાજી બધા વર્ણવ્યું, આપણી સામે એકદમ લાઈવ દ્રષ્ટાંત છે, એકદમ જીવતો જાગતો એક્ઝામ્પલ છે. મારે કે આવી રીતે જો આપણે એ ધામમાં જઈએ અને એ રાધાકુંડ, કૃષ્ણ સરોવર એ બધામાં આપણે સ્નાન કરીએ તો આપણને ભક્તિમાં ડેફિનેટલી આપણે ઉન્નત થઈ શકીએ છીએ, આપણે આગળ વધી શકીએ છીએ અને આપણી ભક્તિ પ્રગતિમાં સાધી શકીએ છીએ. કેટલા વર્ષોનો પ્રયાસથી પણ એ લોકો પુસ્તકને પણ વાંચી નહોતા શક્યા, હાથમાં આવે ને પોતે સાઈડમાં મૂકી દેતા હતા, બોલો. અને અચાનક જેમ પ્રમાણે ધૃતિ માતાજી વર્ણવ્યું કે એવી બોમ્બ ફાટ્યો અને એવી રીતે બધું પોતે આ ભક્તિમાં સરસ રીતે આગળ વધી શક્યા. તો ડેફિનેટલી આમાં ભગવાનની કૃપા થાય ત્યારે જ થાય છે. તો આ રીતે આપણો અહીંયા 11મો શ્લોક પણ કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુ ભયશ્ચ કૃપા સિંધુ ભ્યવચ પતિતાનામે પાવનેભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જેમ સ્ટાર્ટિંગમાં કીધું કે ભાઈ આ 9, 10 અને 11 શ્લોક આપણે બહુ ઈઝી છે, કારણ કે આમાં સમજાવવાનું એટલું કંઈ છે નહીં. એટલા માટે થોડો ઘણો આપણે આપણા બધાના એક્સપિરિયન્સ ને અનુભવોને બધું શેર કર્યું.
તો હજી જો કોઈ બાકી રહી ગયા હોય, પોતાનું શેર કરવા માંગતા હોય તો કરી શકે છે, આપણી પાસે સમય છે. અને જો ડેફિનેટલી કોઈ કૃષ્ણ પ્રશ્ન હોય તો પ્રભુજી. પણ આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ હરે પ્રીતિ કૃષ્ણ. માતાજી. પ્રભુજી એકચ્યુઅલી મારી બહેન જે ઇસ્કોનમાં 10-12 વર્ષથી હતી, એ જ્યારે બી ઇન્ડિયા આવે ને ત્યારે અમે લોકો હમ. ઘરના બધા એવું કહીએ કે આ શું માળા લઈને બેસી જાઉં છું તું, અમારી જોડે તો બેસ, શું ભગવાનનું નામ. એ અમે ગઈ સાલ સુધી જ બોલતા હતા, એવું નથી કે નતા બોલતા. અમે એને ઉડાવીએ ને બધું જ કરતા હતા. અને